તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિશ્વના સૌથી મોટા જ્ઞાન યજ્ઞમાં સમયસર આવી જવા માટે અને સતત 8મા દિવસે પણ ઉત્સાહ સાથે, ધૈર્ય સાથે અને નિશ્ચય સાથે આવવા બદલ. જે લોકોએ આજે વિડીયો ઓન સાથે માળા કરી છે એમના હું આભાર પ્રગટ કરી લઉં એ બધાનો. જલ્પા માતાજી, કેવુર પ્રભુજી, ખુશી માતાજી, ફાલ્ગુની માતાજી, નીલા માતાજી, લલિત કુમાર પ્રભુજી, જયશ્રી માતાજી, યોગેશ પ્રભુજી, અમિતા માતાજી, હંસા માતાજી, નીતિ માતાજી, જિગીશા માતાજી, નરેશ પ્રભુજી, કેયુર પ્રભુજી, વંદના માતાજી, સીવી વ્યાસ પ્રભુજી, તેજસ પ્રભુજી. મેં કોઈને મિસ કર્યા હોય તો આઈ એમ સોરી. ખુશી માતાજી ઓલ્સો કમ ને. હા, ખુશી માતાજી, તમે મેસેજમાં પેલા લખતા હતા કે આજે 4 માળા થઈ ગઈ, 5 માળા થઈ ગઈ. હમણાંથી લખતા નથી. હરે કૃષ્ણ. પ્રભુજી હું કરી લઉં પણ આમાં નથી લખતી. ઓકે ઓકે. મને રોજ મારે હવે એક રોજ વધારે પણ હવે હું લખતી નથી. ના, તમે મને લખશો તો મને આનંદ થશે. થેન્ક યુ. હા, ઓકે ઓકે, ફાઇન. સો આજે આપણે 8મો અધ્યાય ની ચર્ચા કરવાની છે. નિહારિકા માતાજી લખે છે આજે એમને 6 માળા કરી છે. હરી બોલ. બહુ જ સરસ. થેન્ક યુ વેરી મચ માતાજી. થેન્ક યુ સો મચ તમારી સાધનાને શેર કરવા માટે. એ બધા જ માટે પ્રોત્સાહન રૂપ છે અને મને ખૂબ આનંદ થાય છે જે તમે આ જાણ કરી એના માટે. થેન્ક યુ વેરી મચ. આજે મને રમણ પ્રભુજીનો ઈમેલ આવેલો અને એમને લખ્યું છે કે હું રોજે 16 માળા કરવાનું છું અને એના માટેના થોડાક એમની ક્વેરી હતી એમને લખેલી. રમણ પ્રભુજી, આઈ ડોન્ટ નો કે એમને જોઈન કર્યું કે નહીં. આઈ થિંક વચ્ચે દેખાયેલા. પણ થેન્ક યુ વેરી મચ રમણ પ્રભુજી. તમે મને ક્યારેય પણ સંપર્ક કરી શકો છો સાધના માટે, ભગવત ભક્તિ માટે. ક્યાંય પણ કંઈ પણ ક્વેરી હોય તો વોટ્સએપ, ફોન, ઈમેલ બધા જ માધ્યમથી મોસ્ટ વેલકમ છે. અને તમે 16 માળા કરવાનું જે વિચાર્યું છે એ તો મને ખૂબ જ જેને કહેવાય કે આનંદ આપે છે. ને એવું લાગે છે કે શ્રીલા પ્રભુપાદ જે છે એ અદ્રશ્ય રીતે બહુ જ ઇફેક્ટિવલી આપણા બધાને પ્રેરણા આપી રહ્યા છે. હરે કૃષ્ણ. તો આપણે આજની ચર્ચા ચાલુ કરીએ એ પહેલા મંગલાચરણ ગાવી અને આપણે ગુરુના આશીર્વાદ લઈ લઈએ. રૂપ ગોસ્વામી, સડ ગોસ્વામીના આશીર્વાદ લઈ લઈએ, કૃષ્ણજીના આશીર્વાદ લઈ લઈએ, સો દેટ આપણો જે સેશન છે એ ફળદાયી નીવડે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રીગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રીગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓકે, 8મો અધ્યાય શરૂ થાય એ પહેલા એક નાનો નહીં પણ થોડો મીડિયમ સાઈઝનો પ્રશ્ન પૂછવાનો છે. પ્રશ્ન એવો છે કે પહેલા અધ્યાયથી લઈ અને 7મા અધ્યાય સુધીનું
દરેક અધ્યાયનો સાર તમારે 1 કે 2 લાઈનમાં બોલવાનો છે. તો એક જ વ્યક્તિ જો બધા બોલી શકે તો બેસ્ટ છે. અને હેન્ડ રેઝ થાય એ પ્રમાણે એડમિન્સ જે છે, કો હોસ્ટ છે, એ મોકો આપી શકે છે. 7 અધ્યાયનું જેને કહેવાય દરેક અધ્યાયની એક સમરી અથવા તો એનો સાર આપણે કહેવાનો છે. હરે કૃષ્ણ. તમે હેન્ડ રેઝ કરી શકો છો તમારામાંથી કોઈ પણ વ્યક્તિ, નહીં તો પછી હું સિલેક્ટ કરીશ તમારામાંથી. પછી તમારે બોલવું પડશે. ઓકે, યસ. કેયુર પ્રભુ તમને અનમ્યુટ કર્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. મને પાક્કું તો આખું નહીં આવડે પણ ટ્રાય કરીશ હું. પ્લીઝ ટ્રાય. અધ્યાય 1 જેનું નામ છે સૈન્ય નિરીક્ષણ, એની અંદર અર્જુન પહેલા તો કૃષ્ણ ભગવાનને કહે છે કે તેમને આખા સૈન્યનું નિરીક્ષણ કરવું છે અને પછી તેમને પોતાના ક્વેશ્ચન્સ કહે છે કે કેમ એમને લડવું નથી. ચેપ્ટર 2 છે એ ગીતાનો સાર છે. સરસ છે. પહેલો અધ્યાયનું તમે જે કર્યું વર્ણન સાર એ બરાબર છે કેવું પ્રભુ. તો એ પોતાના પ્રશ્નો કહે છે. તો એના ટોટલ કેટલા પ્રશ્નો હોય છે? એના 5 પ્રશ્નો હોય છે. ઓકે, આ અધ્યાયનું નામ શું છે? ગીતાનો સાર. હા, તો હવે એનું કહો સાર. એનો સાર ગીતા એની અંદર ભગવાન અર્જુનના આન્સર્સ આપે છે ક્વેશ્ચન્સના, કે કેમ એને લડવું જોઈએ. અને એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કાર્પણ્ય દોષો પતનો, જેની અંદર કૃષ્ણ પોતાનું સમર્પણ કરે છે ભગવાન સામે. અને તેમના મિત્રની જેમ નહીં, તેમના શિષ્યની જેમ આગળ શીખશે. ચેપ્ટર 3 છે કર્મયોગ, જેની અંદર ભગવાન સેલ્ફ સેટિસ્ફેક્શન ની વાત કરે છે. અને તેની અંદર કર્મ નું ઇમ્પોર્ટન્સ ભગવાન સમજાવે છે. અને એમાં એને કહે છે કે એને બેટલ ફિલ્ડ છોડીને ભાગવું જોઈએ નહીં, પણ પોતાનું ત્યાગ કરતા કર્મ વધારે સારું છે. એટલે ત્યાગ નહીં પણ કર્મ કરવો જોઈએ. પરફેક્ટ. ખાલી બીજા અધ્યાયમાં પેલા 5 પ્રશ્નોના ઉત્તર આપે છે. એક પોઈન્ટ હતો ઇમ્પોર્ટન્ટ, બરાબર છે. અને જે એક સિક્રેટ કીધી એ કે વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. શરીર નથી, આપણે શું છીએ? સોલ છીએ. સોલ માં છીએ. યસ, સોલ. યસ. તો 3 અધ્યાય થયું. ચોથો અધ્યાય બોલો. દિવ્ય જ્ઞાન, જ્ઞાન યોગ. ત્યાં આગળ કૃષ્ણ ભગવાન એક જ સેકન્ડ, હા પ્રભુજી, દિવ્ય જ્ઞાન આપે છે. ધેટ ઇઝ ઇનફ. બરાબર છે. દિવ્ય જ્ઞાન આપે છે. અને આની પહેલા કોને જ્ઞાન આપેલું છે તે પણ કહે છે. યસ. અર્જુન ની પહેલા કોને આપેલું છે. બરાબર છે. પછી ચેપ્ટર 5 કર્મયોગ, ફરીથી જે આપણે ઇનકમ્પ્લીટ, જે અર્જુન આપણા માટે ક્વેશ્ચન્સ પૂછે છે ફરીથી ને ફરીથી કૃષ્ણ ભગવાનને, અને કૃષ્ણ ભગવાન એક્સપાન્શન કરીને આમાં કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ વિશે વાત કરે છે. અને આમાં ભગવાન કહે છે કે ભક્તનું ડાયરેક્ટ રિલેશન હોય છે ગોડ સાથે, અને તે લાઈફ ઈઝી નથી એવું કહે છે, પણ આપણે આપણું સમર્પણ ભગવાન પ્રત્યે કરીને આપણું કર્મ કરવું જોઈએ. ઓકે. અને ભગવાન એનું નામ શું છે? હા, 6 ચેપ્ટર 6. યસ, ચેપ્ટર 6 ધ્યાન યોગ. એની અંદર ભગવાન યોગ વિશે વાત કરે છે કે સાચું યોગ શું છે. અષ્ટાંગ યોગ, બરાબર. અને સાચો યોગ શું છે? અષ્ટાંગ યોગ, જેની 7મો ચેપ્ટર છે પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ. જ્ઞાન વિજ્ઞાન યોગ. યસ. ઓકે. એમાં બી ભગવાન કહે છે કે કશું આપણે છોડવાનું નથી, પણ ભક્તિ ભાગવત શરણાગત કરીને આપણે આપણું કર્મ કરવાનું છે. અને
તે સૌથી શ્રેષ્ઠ છે ભગવાન એવું કહે છે આપણને. એમનાથી સુપ્રીમ કોઈ નથી. ઓકે, થેન્ક યુ કેવલ પ્રભુ, વેરી નાઇસલી નેરેટેડ એવરીથિંગ. કાલે પણ બધા જે તૈયાર રહેજો, જેમને હેન્ડ રેઝ કર્યા હતા પણ જેમને મોકો નથી, વી વિલ સી ટાઈમ પરમિટ્સ, વી વિલ ટેક સિમિલર રિકેપ અને ટ્રાય ટુ કવર ધ પોઈન્ટ્સ વિચ આર ડિફરન્ટ, ધેન ઇટ ઇઝ બેટર. ઓકે, તો આની સાથે આપણે હવે જે આપણો 8મો અધ્યાય છે આજનો એ શરૂ કરીએ છીએ. એ અધ્યાયનું નામ છે અક્ષર બ્રહ્મયોગ અને એને ભગવત પ્રાપ્તિ પણ કહે છે. અને આ અધ્યાયમાં આપણને બહુ જ જેને કહેવાય કે એવો સબ્જેક્ટ ખબર પડશે કે જે આપણને જનરલી ક્યાંય ભણાવવામાં આવતો નથી. શ્રીલા પ્રભુપાદ MIT, મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, વન ઓફ ધ વેરી ફેમસ યુનિવર્સિટી, બરાબર, યુએસમાં ત્યાં ગયા હતા. તો ત્યાં આગળ ગયા, આખી યુનિવર્સિટીમાં એમને ફેરવ્યા અને એઝ યુઝ્યુઅલ, કારણ કે ઈ વોઝ અ સેલિબ્રિટી બાય ધેટ ટાઈમ, બધા એમને જાણતા હતા, આખા વર્લ્ડમાં એમના સેન્ટર્સ હતા અને એવરીવેર ધેર વેર ફોલોઅર્સ. ઇવન એવું હતું કે ન્યુયોર્કમાં ને એ બધામાં તો સ્ટ્રીટ્સમાં અને એરપોર્ટ્સ પર ઠેર ઠેર જેને કહેવાય કે હરિનામ સંકીર્તન જોવા મળતું. એટલે લોકો ઇન્ડિયન પોશાકમાં ત્યાંના લોકો કીર્તન કરતા જોવા મળતા. એટલે ઇટ વોઝ વેરી વેરી જેને કહેવાય કે વેરી વેરી ફેમસ મૂવમેન્ટ એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ. અને એ મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટમાં જાય છે, MIT-માં, અને એમને બધા ડિપાર્ટમેન્ટોને બધું બતાવે છે. એટલે એ વખતે બધા પત્રકારો ને બધા સ્વાભાવિક છે હોય ત્યાં આગળ, કોઈ સેલિબ્રિટી આવે એટલે બધા એમનો જે કહેવાય ફીડબેક માંગે છે, તમને કેવી લાગી યુનિવર્સિટી. એટલે એમાં કે અમારે જેટલા ડિપાર્ટમેન્ટ છે, જનરલી બીજી કોઈ યુનિવર્સિટી આટલું મોટા ફલકમાં કવર નથી કરતી, એટલે આટલા બધા એમાં ડિપાર્ટમેન્ટ ના હોય કે. અને અમારા ટીચર્સ જે છે એનું બી અમે તેમને એક્સપિરિયન્સ ને બધું બતાવ્યું. તો કેવા બધા જેને કહેવાય હાઈ ફાઈ. એટલે પ્રભુપાદ કહે છે કે આઈ હેવ ગોન થ્રુ હાર્વર્ડ, આઈ હેવ ગોન થ્રુ કેમ્બ્રિજ, આઈ હેવ ગોન થ્રુ ઇન્યુમેરસ યુનિવર્સિટીઝ એન્ડ આઈ હેવ કમ ટુ યોર યુનિવર્સિટી ઓલ્સો, આઈ હેવ સીન ઇટ. મેં આ બધું જોયું છે અને તમારી યુનિવર્સિટી બધું સારું છે, એવરીથિંગ બધું જ મને સારું લાગ્યું, પણ કંઈક મિસિંગ છે તમારી યુનિવર્સિટીમાં. એટલે બધા જ અચંબામાં પડી ગયા કે અમે આટલી જોરદાર યુનિવર્સિટી બનાવીને આટલું સખત પ્રેઝન્ટેશન આપ્યું ને આટલા અમારા મહાનુભાવો, અમારા જે ટીચર્સ છે એમાંના ઘણા બધા તો ફિલોસોફર્સ છે જેમને મોટી મોટી બુક્સ લખેલી છે અને ઇન્ટરનેશનલી એમના સબ્જેક્ટમાં જેને કહેવાય કે અમુક તો નોબેલ લ્યુરેટ ને એવા બધા હતા. એટલે કે આવા બધા હોવા છતાં કે અમારે કંઈક ખૂટે છે, એટલે એમને થોડું ઈગો ઉપર આવી ગયું. તો કે એટલે પ્રભુપાદ તમે મજાક કરો છો કે સાચી વાત છે? એટલે પ્રભુપાદ કે જો તમારે સાચું સાંભળવું હોય તો કહું, બાકી ઓલ ઇઝ વેલ. એટલે કે ના તમે કહો, ચોક્કસ કહો. અને બધા પત્રકારોને બધા હતા. એટલે કે બધું જ છે તમારે ત્યાં, પણ એક ડિપાર્ટમેન્ટ ખૂટે છે. એટલે બધાને ગેસ કરવાનું કીધું. બહુ બધા લોકોએ ઓપ્શન કર્યું પણ જવાબ આવ્યો નહીં. પછી છેલ્લે એક જણે કીધું કે વી આર મિસિંગ ધ ડિપાર્ટમેન્ટ ઓફ સોલ. એટલે અમારે ત્યાં આત્માનું ડિપાર્ટમેન્ટ નથી એમ. એટલે દેટ ઇઝ વોટ વી વિલ લર્ન ટુડે. પ્રભુપાદ કહે છે કે એ તો હોવું જ જોઈએ. અને આપણે બધા જ જે સંસ્કૃતિમાં ભણીને આવ્યા, અત્યારે આપણે જે પાશ્ચાત્ય સંસ્કૃતિનું જ આપણું ટોટલ જેને કહેવાય સિલેબસ હોય છે. બાળક 22 વર્ષ સુધી ભણે અને એને ફલાણી ઢીકણી ઘણી બધી ડિગ્રીઓ મળી જાય અને ઘણા લોકો 30 વર્ષ સુધી પણ ભણે. લાઈક કોઈ PhD બને, કોઈ ડોક્ટર બને, તો ઘણું લાંબુ ભણે. પણ એટલું બધું ભણવા છતાં એને આત્મા વિશેનું જ્ઞાન પૂછો તો શૂન્ય હોય, બરાબર. અને ઇટ ઇઝ સોલ, એમ કહી શકાય કે ટોટલ ફેલ્યુઅર છે આપણા સિસ્ટમની. ગીતા આપણા ત્યાંથી જન્મી છે, બરાબર. ભગવાન આપણે ત્યાં જન્મ્યા છે, આપણે ત્યાં શ્રી કૃષ્ણ છે, આપણે ત્યાં રામ છે, આપણે ત્યાં ભગવદ્ ગીતા છે. એ ત્યાં બીજે નથી. એટલે એ લોકો આ બધું ન કરી શકે, બરાબર છે. અને પણ આપણે ત્યાં તો છે, આપણે ત્યાં પણ આ જ્ઞાન નથી આપવામાં આવતું. અને જનરલી ગીતાને સરસ લાલ કપડું વીંટાળીને ઘરમાં પણ મંદિરમાં મૂકી દેવામાં આવે ને રોજ અગરબત્તી કરવામાં આવે. તો જ્યાં સુધી એ ખોલશું નહીં ભગવાનનો એ પ્રેમપત્ર, ત્યાં સુધી આપણને એમનો પ્રેમ કેમ ખબર પડશે? પ્રેમપત્ર છે, શબ્દે શબ્દે એમનો પ્રેમ ટપકે છે આમાં. તો આપણે સમજવું જોઈએ ને આ જે જ્ઞાન છે એ જ્ઞાન લેવું જોઈએ. ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે બ્રહ્માંડ ભ્રમિતે કોનું ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. એટલે આખા બ્રહ્માંડમાં બહુ જ ભાગ્યશાળી જીવ હોય એને ગુરુ અને કૃષ્ણની કૃપા મળે. અને એ કૃપા ક્યાં મળે? તો કે ભારત વર્ષમાં મળે. એટલે આખા વિશ્વમાં સૌથી સારામાં સારી જગ્યા એવી છે કે ત્યાં આગળ લોકો શ્રદ્ધા બીજા બધા દેશના કે બીજા બધી જગ્યાના લોકો કરતા થોડીક વધારે ધરાવે છે. કંઈ પણ ધાર્મિક કાર્ય હોય કે કંઈ પણ
આધ્યાત્મિક મુવમેન્ટ હોય તો તરત બધા જોડાઈ જાય, રાઈટ? જન્માષ્ટમી આવશે તો તમે જોશો કે આપણે, હું ખાસ કરીને આપણા જ આ મેંગલુરુના પ્રોગ્રામની વાત કરું તો હજારો લોકો તમે જોજો કે ઝૂમમાં ને યુટ્યુબ પર ને બધા જોડાશે અને અદ્ભુત અભિષેક થશે. કેમ? આ જગ્યા જેવી છે. આપણે બધાએ ખૂબ પુણ્ય કર્યા છે, ત્યાંથી આપણને અહીંયા જન્મ મળ્યો છે. આપણે બાળપણથી જોતા આવ્યા છીએ. ઠીક છે, આપણે આ ધીમે ધીમે ભણવામાંથી નીકળી ગયું, બટ સમહાઉ ઓર અધર આપણે કનેક્ટેડ છીએ. એટલે એ જ્ઞાન આપણને આજે મળશે. ખાસ કરીને જ્યારે રૂપ ગોસ્વામી ચૈતન્ય મહાપ્રભુને પહેલી વાર મળ્યા તો ચૈતન્ય મહાપ્રભુએ એમને પહેલા ઓલરેડી એમને ખ્યાલ હતો કે ચૈતન્ય મહાપ્રભુ હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ બધાને જપવાનું કહે છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ એમને પૂછે છે કે તમને કેવું લાગે છે? એટલે રૂપ ગોસ્વામી જવાબ આપે છે કે મારે લાખો જીભ જોઈએ છે અને કરોડો કાન જોઈએ છે, કે મારે ખાલી એક જ જીભ અને બે કાનથી હું બોલું છું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તો મને સંતોષ નથી થતો, મને તૃપ્તિ નથી થતી એમ. એટલે રૂપ ગોસ્વામી તો કોણ હતા? ખુદ રૂપ મંજરી હતા, જે અષ્ટસખી છે રાધાજીની, એમાંના એક હતા. પણ એ જે જપવાનું મહત્વ છે અને જે આત્માનું જ્ઞાન છે એ આપણને આજના અધ્યાયમાંથી મળશે. અને ખાસ કરીને એને જો આપણી રૂટીન ભાષામાં કહીએ, રો લેંગ્વેજમાં, તો મૃત્યુનું જ્ઞાન, મૃત્યુનો સિદ્ધાંત, આપણે જેવી રીતે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત ને આર્કિમિડીઝનો લો ને જાત જાતના આપણી પાસે નિયમો અને સિદ્ધાંતો હોય છે, બરાબર? અને ઘણાની પાસે તો પેલા નિયમોનું એક લિસ્ટ હોય. કોઈ સલાહ માંગે તો આપી દે કે આ હોય તો આમ કરવાનું, ફલાણું હોય તો આમ કરવાનું, ઢીકણું હોય તો આમ કરવાનું. પણ મૃત્યુનો સિદ્ધાંત છે કોઈની પાસે, એ આપણને આજના ભગવદ્ ગીતામાં ભગવાન આપણને પ્રાપ્ત કરાવશે. તો અર્જુન જે છે એ પહેલા બે પ્રશ્નમાં ભગવાનને 8 પ્રશ્ન પૂછે છે, અને એ પહેલા બે શ્લોકમાં 8 પ્રશ્ન પૂછે છે, અને 8માંથી 7 પ્રશ્નોનો જવાબ ભગવાન ત્રીજા અને ચોથા શ્લોકમાં જ આપી દે છે. એટલે 2 શ્લોકમાં. અને જે 8મો પ્રશ્ન છે એનો જવાબ આપવા માટે ભગવાન બાકીના બધા જ શ્લોકોનો ઉપયોગ કરે છે. એટલે ધેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. અર્જુન પૂછે છે, હે ભગવાન, હે પુરુષોત્તમ, કિમ બ્રહ્મ કિમધ્યાત્મમ, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, ભૌતિક જગત શું છે, દેવતાઓ શું છે? કૃપા કરીને આ બધું મને સમજાવો. ભગવાને 7મા અધ્યાયના એન્ડમાં છે ને આ શબ્દો ઉપયોગ કરેલા, અર્જુને પકડીને આપણા માટે એને એક્સપ્લોર કરવાનું કહે છે કે તમે આ બધાની ડેફિનેશન આપો, મને એની વ્યાખ્યા આપો. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? ભક્તિમાં પુરવાયેલો મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? મેઇન ક્વેશ્ચન આવી ગયો, જેને કહેવાય કે આપણું જીવન સફળ ક્યારે કહેવાય? કોઈ એમ કહે કે હું જીવનમાં ખૂબ સંપત્તિ કમાવું તો મારું જીવન સફળ. કોઈ એમ કહે કે હું મારા જીવનમાં ખૂબ નામ કમાવું, યશ કમાવું તો હું માનું કે મારું જીવન સફળ. કોઈ એમ કહે કે મને જોરદાર પાવર્સ મળે, જે કહેવાય ને કે સત્તા મળે તો મારું જીવન સફળ. કોઈ એમ કહે કે મને જબરજસ્ત શક્તિ મળે તો મારું જીવન સફળ. એટલે દાખલા તરીકે ઓલિમ્પિક્સ ગેમ્સ ચાલે છે તો એમાં અગર કોઈ મને મેડલ મળી જાય એવી શક્તિ મળે તો મારું જીવન સફળ. આવા બધા વ્યાખ્યાઓ બાળકને નાનપણથી જ શીખવાડવામાં આવે છે. બાળક નાનો હોય અને જો એને સંસ્કાર આપ્યા હોય ને પગે લાગે તો કે બેટા મોટો થઈને ખૂબ ધનવાન બનજે, સુખી બનજે, ગાડી લાવજે, બંગલો બનાવજે, આવા બધા આશીર્વાદ આપવામાં આવે. એટલે નાનપણથી જ એનું માઇન્ડ છે ને એવું સિઝનિંગ કરવામાં આવે કે જીવનની સફળતા આ બધી જ છે. એ તો બિચારો નાનો બાળક છે, એ તો વિચારી નથી શકવાનો. પણ જે મોટા છે એ મોટાને એવું લાગે કે હું સારું, એને સારા આશીર્વાદ આપું છું, પણ એકચ્યુઅલી એનું સિઝનિંગ કરી રહ્યા છો તમે એના માઇન્ડનું. એને કહેવાય ને કે એનું સબકોન્શિયસ માઇન્ડ જે છે એને તમે તૈયાર કરી રહ્યા છો કે જીવનની સફળતા આમાં છે. પણ જીવનની સફળતા શેમાં છે? ઇફ યોર ડેથ ઇઝ બેસ્ટ. અગર જો મૃત્યુ આપણું સારું થાય તો જેને કહેવાય કે જે ભગવાન કહેશે આપણને આ અધ્યાયમાં, એવું મૃત્યુ થાય તો જીવનની સફળતા છે. આ જે છે આ જ્ઞાન આપણને ભગવદ્ ગીતા આપે છે, હાઉ ટુ ડાય. અને એ જ્ઞાન આપણને બીજે ક્યાંય મળતું નથી. અને મરવું કેવી રીતે? જેવી રીતે હમણાં કોરોના આવ્યો હતો ને પેલા ટપોટપ પતંગિયા ને પેલા મરે પતંગિયા, પેલા શું કહેવાય વરસાદના જીવડા, એવી રીતે મરી જવું એ મરવું છે? અથવા કોઈ પણ પરિસ્થિતિમાં મરો પણ એવી માનસિકતા સાથે મરો કે જેનાથી તમારું જે આ અલભ્ય મનુષ્ય જીવન છે, જે બહુ જ અમૂલ્ય છે, એનો તમે સાચામાં સાચો ઉપયોગ કર્યો ગણાય. ધેટ ઇઝ વોટ આપણને અહીંયા જાણવા મળશે. તો આ 8 પ્રશ્નો છે. ભગવાન પહેલા 7ના તો
ફટાફટ જવાબ આપી દે છે 2 જ લાઈનમાં. સારા શિક્ષકની એ નિશાની છે કે બહુ લાંબુ ચમકું ખીચે નહીં અને જે ફટ દઈને ફટ જે કહેવાય કે તડ ને ફળ જવાબ આપી દે. કે બ્રહ્મ આત્મા, બ્રહ્મ શું છે તો કે જીવ છે, જીવને બ્રહ્મ કહેવાય. અહમ બ્રહ્માસ્મિ લોકો બોલતા હોય છે ને. આધ્યાત્મ શું છે? જે જીવનો સ્વભાવ છે, એનો નેચર કહેવાય. કર્મ શું છે? તો જીવ જે બી કામ કરે એને કર્મ કહેવાય, કે જેનાથી એને ભૌતિક શરીર મળે. અધિભૂત શું છે? તો આખી પ્રકૃતિ જે છે 3 ગુણોની, એને અધિભૂત કહેવાય. અધિદેવ કોણ છે? તો વિશ્વરૂપ, જેમાં બધા દેવતાઓ હોય છે. અધિયજ્ઞ એટલે પરમાત્મા, જે આપણા હૃદયમાં રહે છે. અને મૃત્યુ સમયે કૃષ્ણને કેમ યાદ રાખવું? તો એનો પ્રેક્ટિસ કરીને યાદ રાખવું. આ રીતે ભગવાન એને કહે છે કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. તેના નિત્ય સ્વભાવને આધ્યાત્મ અથવા આત્મ કહેવાય છે. જીવોના ભૌતિક શરીરને સંબંધિત ગતિવિધિ કર્મ કહેવાય છે. અને અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. તેના નિત્ય સ્વભાવને આધ્યાત્મ અથવા આત્મ કહેવાય છે. અને જીવોના ભૌતિક શરીરને ગતિવિધિ સંબંધિત કર્મ કહેવાય છે. અહીંયા તમે જુઓ, જેની જેવી ભાવના હોય તેને તેવું ભગવાન હેલ્પ કરે છે. એટલે ભગવાન તો હેલ્પ જ કરે છે. તમે એવું માનશો કે ફલાણા વ્યક્તિને કેમ ડુક્કર બનાવી દીધો, પણ એને કંઈ પણ ખાવાની ઈચ્છા કરી હોય અને મનુષ્ય જન્મ દરમિયાન એને જે પણ આવે બધું ખાધું હોય, તો પછી એને ભગવાન કે તું ડુક્કર જ બની જાય. ડુક્કર મળ ખાય ને એમાં એને આનંદ આવે. એટલે એને એ પ્રકારનું જીવન આપે. બરાબર. જે વ્યક્તિ જે છે એ સદગુણી જીવન જીવ્યો છે, તો એને એ પ્રકારનું જીવન, દાખલા તરીકે કોઈ પુણ્યશાળી હોય તો પુણ્યશાળીને સ્વર્ગલોકમાં કે આ જ પૃથ્વી ઉપર કે બીજા કોઈ લોકમાં એને બહુ જ ધનવાન તરીકે જન્મ મળે અને બધા જ આનંદ ભોગવી શકે. એટલે ઇટ ઇઝ હાઉ. પણ જન્મ મૃત્યુ જરા વ્યતિમાં તો પાછું એને આવવું પડે. કોઈ જાહેરમાં સ્ત્રીને આલિંગન આપે કે નિર્વસ્ત્ર રીતે ફર્યા કરે તો એને વનસ્પતિ કે એ પ્રકાર કે કૂતરા હોય છે કે જેને જાહેરમાં એને કોઈ જ જેને કહેવાય કે શરમ કે એના વગર એ લોકો આલિંગન કરતા હોય છે, તો એવા જન્મ મળે. એટલે જે અહીંયા કરો એ જ જેને કહેવાય કે નેક્સ્ટ મળતું હોય છે. એટલે ઈચ્છાઓ અને લાયકાતોના આધારે આત્માનું પરિવર્તન, ધ ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ સોલ, જે કહેવાય કે શરીરનું પરિવર્તન, આત્માનું જે પરિવર્તન છે, એ આપણને અહીંયા આગળથી શીખવા મળે છે. એટલે ભગવાન જે છે એ આપણા બધાના શુભ ચિંતક છે. સુરિધમ સર્વભૂતાના. બરાબર. પણ આપણે જેવી ઈચ્છાઓ કરીએ એવું આપણને વાતાવરણ ભગવાન આપે છે. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો તેમાં સમાવેશ થાય છે. અને ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર કહેવાઉં છું. હવે આવી ગઈ આપણી ફોર્મ્યુલા ઓફ ડેથ, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા, જે આપણે એને આત્મસાત કરી લેવી જોઈએ. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કરેવરમ યઃ પ્રયાતિ સમદભાવમ યાતિ નાસ્તિ અત્ર સંશય. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો રહી શરીરને તજે છે, તે તરત મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. અંતકાળે. બરાબર. આપણને તો બધાને અત્યારે એવું શીખવાડવામાં આવ્યું છે, અથવા તો એવો પ્રચાર કરવામાં આવ્યો છે કે મૃત્યુ તો અશુભ છે, મૃત્યુનો વિચાર નહીં કરવાનો, કે જીવો જિંદા દિલ થઈને બિંદાસ થઈને જીવો. એટલે આ બધું જે છે ને એ એવું કહેવાય કે આપણને જેને કહેવાય આંખા ઉપર પાટો બાંધી દેવામાં આવ્યો હોય. આપણને એમ કે આ પાટો તમે બાંધી દો અને પછી બિંદાસ ફરો અને જ્યાં દિવાલ આવે ત્યાં અથડાવ, એના જેવું છે. આપણા પાસે તો શાસ્ત્ર છે, ઠીક છે. ફોરેનરો પાસે તો ગીતા નથી, એમની પાસે બાળપણથી આ જ્ઞાન નથી, તો એ લોકો એવું વિચારી શકે કે મૃત્યુ અશુભ છે અને મૃત્યુ વિશે વિચારવાનું નહીં અને જિંદગી ના મિલેગી દોબારા. બરાબર. તો જેમ બને એમ મજા કરીને જીવો. પણ આપણી પાસે તો ભગવાન ખુદ આવ્યા છે અને ભગવાને ખુદે આપણને કીધું છે કે મૃત્યુ જે છે એને આપણે વિચારવાનું છે. અને મૃત્યુ અશુભ નથી. આપણે આત્માનું જે છે એ દેહાંતર થાય છે, એક દેહમાંથી બીજા દેહમાં સ્થાનાંતર થાય છે, પણ એની આપણે તૈયારી કરવાની છે. સારામાં સારી આપણી એક્ઝામ હોય, 10મામાં છોકરો હોય, 12મામાં છોકરો હોય, દાખલા તરીકે આદિત્ય શાહ પ્રભુ છે, આપણે અહીંયા આગળ રેગ્યુલરલી આવે છે, એમને 10th સ્ટાન્ડર્ડ છે. બરાબર. તો એવું છે કે પરીક્ષા આવવાની હોય એના 4 દિવસ પહેલા કે અઠવાડિયા પહેલા એ પરીક્ષાની તૈયારી કરે છે? નહીં ને. એ આખું વર્ષ એની તૈયારી ચાલે. બરાબર. કોઈ CA ની એક્ઝામ આપતા હોય કે કોઈ IAS ની તૈયારી કરતા હોય, વર્ષો સુધી કરે, 3-3, 4-4 વર્ષ, 5-5 વર્ષ સુધી એના ક્લાસ ચાલતા હોય, મહેનત કરે. અને કેના માટે? કે એને ખબર છે મારી પરીક્ષા છે. તો આપણા બધાને ખબર નથી કે આપણી પરીક્ષા છે.
અત્યારે તો હમણાં કોરોનાનો વેવ હમણાં જ 2 વેવ ગયા છે, બરાબર. આપણે આપણી નજર સામે કોઈને કોઈ આપણા ઓળખીતા, આપણા સગા કે આપણા સ્નેહીને જતા જોયા હશે. તો એવું કેમ કે આપણે એવું ના વિચારીએ કે મારે પણ ગમે ત્યારે જવું પડશે, તો આ પરીક્ષાની હું તૈયારી ના કરું. ઇટ્સ અ આઈ ઓપનર. આપણી પણ આંખો ખુલવી જોઈએ. અહીંયા આગળ જે ચિત્ર છે તમે જુઓ, એ ચિત્ર કોનું છે? મને કોઈ જવાબ આપશે? હરે કૃષ્ણ. યસ આદિત્ય પ્રભુ, ઘણા બધા. આદિત્ય પ્રભુ કર્યા છે અનમ્યુટ. યસ પ્રભુ, આ પિતામાં ભીષ્મનું છે. યસ, થેન્ક યુ આદિત્ય પ્રભુ. સો ભીષ્મ પિતામહનું આ ચિત્ર છે. અને આપણે પહેલા પણ વાત થઈ હતી કે ભીષ્મ પિતામહ 12 મહાજનોમાંના એક છે અને ભગવાનના અનન્ય ભક્ત છે. એટલે એમને કૌરવો તરફથી લડવાનું સિલેક્ટ કર્યું, એનું પણ એક કારણ હતું. શું કારણ હતું? કે ભગવાનને સામે જોવા મળે. અર્જુનને તો શું ભગવાનની પીઠ જોવા મળે, પણ ભગવાનને તો હું સામેથી જોઈશ. એની એક ઓવરઓલ કમિટમેન્ટ તો એ હતું કે જ્યાં આગળ હું જેની મેં કસમ લીધી છે એ બાજુથી હું લડીશ. પણ ભગવાનના ખૂબ અનન્ય ભક્ત હતા. અને કેવું મૃત્યુ તમે જુઓ, એમને મૃત્યુ એવું આવ્યું કે સાક્ષાત શ્રી કૃષ્ણ આવ્યા. એમનો જયારે જવાનો સમય થયો ત્યારે ભગવાન બધા પાંડવોને કહે છે કે તમે સારામાં સારા તૈયાર થાઓ. એકચ્યુઅલી યુદ્ધ પૂરું થઈ ગયું હતું અને યુધિષ્ઠિર અને પાંડવો ખૂબ શોકમગ્ન હતા, કારણ કે આટલા બધા લોકોનું મૃત્યુ થયું હતું. પોતાના બધા સગાઓ લગભગ મૃત્યુ થયા હતા. ઇવન એમનો પોતાનો પુત્ર અભિમન્યુ અર્જુનનો મૃત્યુ પામ્યો હતો. અને 5 પાંડવોના એક પુત્ર, 5 પુત્રને અશ્વત્થામાએ ઊંઘમાં હણી નાખ્યા હતા. તો ખૂબ દુઃખ હતું. પણ છતાં પણ ભગવાન એમને કહે છે તમે બેસ્ટ તૈયાર થાઓ, કારણ કે ભીષ્મ પિતામહ છે એમનું શરીર ત્યજવાના છે. અને તમને સજેલા જોઈ અને તમને જેને કહેવાય કે રાજ પોશાકમાં જોઈ અને એમને ખૂબ આનંદ થશે. એટલે તમે વિચારો, ભગવાન પોતાના ભક્તનું કેટલું ધ્યાન રાખે છે. તમને ખ્યાલ છે ને, તમારા ઘરમાં પણ કોઈ ઘરડા હોય અને તમને એવું લાગે કે એમનો ખૂબ અંત સમય નજદીક છે, તો એ દાખલા તરીકે ઘરના સૌથી નાના છોકરાને વાલ બહુ હોય એને, તો એને ખાસ કરીને છોકરાને લાવવામાં આવે, બરાબર, અને એ ખૂબ આનંદ થઈ જાય. એવી રીતે કૃષ્ણજી પણ ભીષ્મ પિતામહ માટે પાંડવોને તૈયાર કરવાનું કહે છે. અને બધાને મુગટ અને જેને કહેવાય રેશમી વસ્ત્ર અને હીરા જવેરાત બધું પહેરીને એમને ખાસ, એ દુઃખમાં હોય છે તો બી એમને કહે છે તમારે હસતા મોઢે જવાનું છે. ત્યાં લઈને જાય છે. અને એનું વર્ણન આવે છે ભાગવતમમાં કે ભગવાનના જેટલા અવતારો ત્યાં સુધી થયા હોય છે એ બધા જ ત્યાં લગભગ હાજર હોય છે. પરશુરામજી જે ભગવાનનો અવતાર છે, મહર્ષિ વેદવ્યાસ જે ભગવાનનો અવતાર છે, ઋષિ મુનિઓમાં દેવર્ષિ નારદ એ પણ ત્યાં આગળ છે. ઓલ સુખદેવ ગોસ્વામી, ઓલ આર ધેર. અને બધા દર્શન કરવા આવે છે કે ભગવાનના મહાભક્ત કેવી રીતે શરીરને છોડે છે. અને એક હાથ એ કેશવનો માગે છે, કેશવ તમારો હાથ મને મારા હાથમાં આપો. અને એ હાથમાં લઈને ભગવાનની અદ્ભુત સ્તુતિ કરે છે. એટલી અદ્ભુત સ્તુતિ છે એમની, ભીષ્મજીની સ્તુતિ. અને જે આપણે ઘણા લોકો વિષ્ણુ સહસ્ત્ર નામ પણ કરતા હશે, બરાબર. વિશ્વમ વિષ્ણુ વસટકારો, તો એ આખો સહસ્ત્ર નામોથી એ ભગવાનને અંજલિ આપે છે. અને ભગવાનની પ્રાર્થના કરતા કરતા એ શરીરને છોડે છે. એ યાદ કરે છે કે એકચ્યુઅલી ભીષ્મનો જે પ્રેમ હતો ને, એ વીર રસનો પ્રેમ હતો. ભગવાનને આપણે 5 મુખ્ય રસમાં પ્રેમ કરાય, બરાબર. શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. અને 7 ગૌણ રસ છે. ગૌણ રસ એટલે ટોટલ 12 રસ થાય. રસ એટલે મેલો એટલે તમને દરેક સંબંધ હોય ને એમાં એક મજા હોય, બરાબર. એક આનંદ હોય. એ આનંદને રસ કહેવાય. માતાને પુત્ર પ્રતિ પ્રેમ હોય, બરાબર. પુત્રનું હંમેશા ધ્યાન રાખે તો એને એમાં આનંદ આવે, મજા આવે. તો એવી રીતે એક ભીષ્મજી જે ભગવાનને વીર રસમાં પ્રેમ કરતા હતા. એટલે એ મૃત્યુ વખતે એ યાદ કરે છે, એ કૃષ્ણજીને કહે છે, કૃષ્ણજી હું તમારું એ રૂપ યાદ કરું છું કે જ્યારે તમે રથનું પૈડું લઈને મારી ઉપર ધસી ગયા હતા. એની પાછળની તમને ઘટના ખબર હોય તો ના હોય તો હું કહી દઉં કે દુર્યોધન જે છે એ 9મા દિવસે, આઈ થિંક 9મા દિવસે, યુદ્ધ કાંઈક 18 દિવસ જેવું ચાલે છે, તો 9મા દિવસે ભીષ્મ પિતામહને કહે છે કે તમે બહુ બાયસ છો. બાયસ એટલે તમને પાંડવો અને અર્જુન પ્રત્યે બહુ પ્રેમ છે ને, એટલે તમે એને મારતા નથી. અને તમે આ રીતે કરો છો ને એ યોગ્ય નથી. તમારે આવું ના કરવું જોઈએ. તમે મહાપુરુષ છો અને તમારે એવો ભેદભાવ થોડો કરવાનો હોય. તમે મારી સાઈડથી લડો છો તો તમારે એમને મારી નાખવા જોઈએ. આ રીતે તમને શોભતું નથી. મારા ઘણા સૈનિકો રોજે રોજ અર્જુન મારતો જાય છે, પાંડવો એમને મારી સેનાને ઓછી કરી રહ્યા છે અને તમે કશું કરતા નથી. એટલે આમ કહીને ટોણો મારે છે. દુર્યોધન મોટો રાજનીતિજ્ઞ હતો, આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું. મોટો શઠ હતો, બરાબર. તો
ભીષ્મ પિતામહ તરત જ કહે છે કે લાવ પાણી લાવ. એ વખતે કંઈ પણ વસ્તુ વચન લે ને તો પાણી લઈને લે, કારણ કે સાક્ષી જોઈએ. આપણી આજુબાજુમાં ઘણા સાક્ષી હોય, દીવો સાક્ષી હોય, સૂર્ય સાક્ષી છે. એવી રીતે પાણી લઈને એ લોકો સાક્ષી લે અને જળ મૂકે કે કાલે હું આ 5 પાંડવોને મારી નાખીશ. એટલે કેટલું મોટું પ્રણ કહેવાય ભીષ્મ પિતામહનું. એટલે દુર્યોધન છે ને છતાંય શંકા કરે છે. દુર્યોધન કહે છે કે આ તો તમે કીધું, પણ કાલે તમે હવે કેવી રીતે મારશો, કોઈ પ્લાનિંગ છે તમારું? એટલે સ્વાભાવિક છે કે એમને કહી રહ્યો હતો કે હજી મને વધારે ખાતરી આપો. એટલે ભીષ્મ પિતામહ એમના ભાથામાંથી 5 બાણ કાઢે છે અને 5 બાણોને મંત્ર બોલીને, જેને કહેવાય અભિમંત્રિત કરે છે અને કહે છે આ 5 બાણીથી હું 5 પાંડવોને મારી નાખીશ. એટલે પાછો દુર્યોધન હજી બી શંકા કરે છે કે એક કામ કરો પિતામહ, કે 5 બાણ છે ને મને રાખવા આપી દો આજની રાત, એટલે હું કાલે લેતો આવીશ, કે પાછું આમ તેમ ના થઈ જાય. અને એ બાણ લઈ લે છે. અને આ બધી વાત છે શ્રી કૃષ્ણ તો અંતર્યામી છે, એમને યાદ હોય છે. એટલે એ અર્જુનને મોકલે છે, કારણ કે જ્યારે અર્જુનને કૌરવો ભેગા હતા ને ત્યારે એક વખત કૌરવોની એક યુદ્ધમાં બહુ હાર થઈ હતી અને દુર્યોધનને એ બધાનું મૃત્યુ લગભગ નિશ્ચિત હતું, એના જે વિરોધીઓ હતા એનાથી. તો અર્જુન ત્યારે જઈને એકલા હાથે બધા વિરોધીઓને હરાવે છે અને દુર્યોધનનો જીવ બચાવે છે. ત્યારે દુર્યોધન કહે છે તારે માગવું હોય માગ ને, મારી જોડે માગી લે, ત્યાં આજે મારો જીવ બચાવ્યો છે. તો અર્જુન કહે છે કે ના, મારે કંઈ જોઈતું નથી. જે ભગવાનનો ભક્ત હોય જનરલી આ બધા જેને કહેવાય એમાં ના માને. તો પણ દુર્યોધન કહે છે હા, પણ તું જો મને હંમેશા મનમાં એમ રહી જશે કે તે મારો જીવ બચાવ્યો અને મેં તને કંઈ ના આપ્યું, તો તું ગમે ત્યારે કંઈક માગી લેજે મારી જોડે, અને આ મારું જેને કહેવાય શાશ્વત વચન, તું ગમે ત્યારે આવજે. એટલે ભગવાન એને યાદ કરાવે છે કે તારી પાસે પ્રોમિસ છે દુર્યોધનનું, તું જઈને પેલા 5 તીર છે એ લઈ આવ. અને રાત્રે તો કેવું યુદ્ધ પૂરું થાય ને એટલે ત્યાં આગળ પેલો વૈદિક સમય એટલે રૂલ્સ રેગ્યુલેશનનું લગભગ મોટા ભાગે પાલન થતું હોય. એટલે સાંજે દુર્યોધન ના કેમ્પમાં અર્જુન જાય છે એટલે દુર્યોધન એનું સ્વાગત કરે છે. ઓહો અર્જુન, આવ બોલ, શું કામ હતું, કે તું આવ્યો, કે શું તારે રાજ્ય જોઈએ છે, કે તારે યુદ્ધ નથી કરવું, તો આપી દઉં તને રાજ્ય, એમ કહીને પોતાની એમ કહેવાય કે બડાશે ને દિલની બડાઈ બતાવતો હતો. એટલે અર્જુન કહે છે ના, હું પણ ક્ષત્રિય છું, લડ્યા વગર તો મારે કાંઈ જોઈએ નહીં, પણ તને યાદ છે તે મને એક વચન આપેલું? એટલે કે હા, મને બોલ ને, કે મને એ વચન કદી ભૂલાય કે મારો જીવ બચ્યો તો એમાં? તો કે બોલ, તારે એ વચન અત્યારે કેમ યાદ કર્યું? એટલે કે મને પેલા 5 તીર છે ને ભીષ્મ પિતામહના, એ મને આપી દો. અને દુર્યોધન એને તરત કાઢીને એ તીર આપી દે છે. અને બીજે દિવસે સવારે ભીષ્મ પિતામહ દુર્યોધનને કહે છે લાવ તીર લાવ. તો દુર્યોધન કહે છે તીર તો છે નહીં, ને આખી ઘટના કહે છે. એટલે ભીષ્મ પિતામહ ભગવાનના ભક્ત છે, એટલે સમજી જાય છે કે આ બધી વાત કોને ખબર પડે? અંતર્યામી કેશવને જ ખબર પડે, બીજા કોઈને ખબર પડે નહીં. એટલે એ બગડે છે કે કેશવ, કાલે મેં જળ લીધેલું, મેં પ્રણ લીધું હતું કે હું આ 5ને મારીશ, બરાબર, અને તમે મારું પ્રણ તોડાયું. હવે તમે જે પ્રણ લીધું છે, તમે જે નિયમ લીધો છે કે હું આ યુદ્ધમાં લડાઈ નહીં કરું, શસ્ત્ર નહીં ઉઠાવું, હવે તમારે એ નિયમ તોડવો પડશે. તમે મારો નિયમ તોડાયો, તો હવે તમે તમારો નિયમ તોડો. એટલે એમ કરીને એ કહે છે કે આજે હું એવી લડાઈ કરીશ કે કાં તો કૃષ્ણજીએ પોતાનું વચન તોડવું પડશે, કાં તો અર્જુનનું મૃત્યુ થશે. એટલે જબરજસ્ત લડાઈ કરે છે અને જેને કહેવાય કે અર્જુન રથમાંથી પણ નીચે પડી જાય છે. અને એ વખતે કૃષ્ણજી નીચે ઉતરી અને બાજુમાં એક રથનું તૂટેલું પૈડું હોય છે, એ લઈ અને ભીષ્મજી ઉપર ધસી પડે છે કે તમે તીર છોડવાનું બંધ કરો, નહીં તો કે આ પૈડું જ સીધું હું તમારા માથામાં મારીશ. અને ભીષ્મજી એટલા ખુશ થઈ જાય છે, આનંદિત થઈ જાય છે, અને બંને જે તીર ને બાણ નીચે મૂકી અને એમની સ્તુતિ કરે છે. એમને ખૂબ આનંદ આવે છે, કારણ કે જ્યારે યુદ્ધ ચાલતું હતું ને ત્યારે એમને કેટલી વાર તીર છોડેલા જે ભગવાનને પણ લાગીને જાય છે, એમના હાથને લાગીને જાય છે. ભગવાનનો દેહ તો દિવ્ય છે, પણ ભગવાન ભક્તને આનંદ આપતા હોય છે. એટલે ભીષ્મજીને કહે છે જો તારા માટે મેં મારું વચન પણ તોડી નાખ્યું કે હું શસ્ત્ર નહીં ઉપાડું, નહીં તો ભગવાન ધારત તો આંખની પલકમાં ભીષ્મ શું હજારો ભીષ્મોને મારી શકે. પણ એમને એવું હતું કે ના, ભક્તનું માન, ભક્તનું જે ઈચ્છા હોય ને એ હંમેશા ભગવાન પૂરું કરે. પહેલા અધ્યાયમાં આપણે એક શબ્દ ભગવાનનું નામ જે અર્જુન કહે છે એ કયું હતું? તમારામાંથી કોઈ કહી શકશે કયા નામે અર્જુન ભગવાનને બોલાવે છે? જેને યસ, આ પ્રસંગને અનુરૂપ નામ જે છે એ તમે કહી શકો છો. હરે કૃષ્ણ. યસ, યોગેશ પ્રભુને તમે અનમ્યુટ કરી શકો. પ્રભુ કહી રહ્યા અનમ્યુટ. યસ, યસ યોગેશ પ્રભુ. અર્જુનજીએ કૃષ્ણજીને
અચ્યુત કઈને બોલાવ્યા હતા. હરી બોલ. થેન્ક યુ. ફરીથી તમારું નામ એકવાર કહી દો મને. શું નામ છે? મંત્ર પ્રભુ. યસ, થેન્ક યુ. તો અચ્યુત એટલા માટે કીધા છે કે ભગવાન ભક્તની ઈચ્છા પૂરી કરવા માટે ગમે ત્યારે આવી જાય છે, અને આ રીતે એમને ભીષ્મની ઈચ્છા પૂરી કરી અને પોતાનું વચન તોડ્યું. બરાબર છે. અને ભીષ્મ ઉપર ધસી પડ્યા. ત્યારે પણ ભીષ્મ અમુક તીર છોડતા હોય છે ને, તો એમના શરીરમાંથી જેને કહેવાય ને કે આમ પેલા તીર અડીને જાય છે, એટલે લોહીના જે આમ અમુક ટસિયા ફૂટે ને, એમ ટસિયા ફૂટે છે. અને પેલી ધૂળ જે હોય યુદ્ધ ભૂમિની, એ ધૂળ એમના મોં ઉપર ને એમના શરીર ઉપર લાગે છે, એટલે આખો એમનો શરીરનો જે રંગ છે એ ગોલ્ડન થઈ જાય છે. એટલે ભીષ્મ પિતામહ મરતી વખતે યાદ કરે છે કે મને તમારું એ સ્વરૂપ યાદ આવે છે કે જે સ્વરૂપમાં તમે મારી ઉપર રથનું પૈડું લઈને ધસી આવતા હતા, તમારા શરીર ઉપર જે પેલા મારા તીરના બાણના ઘા હતા, અને તમારા શરીર ઉપર યુદ્ધ ભૂમિની રચકણો હતી, તમારા મોં ઉપર તમારી લટો જે છે એકદમ હવામાં જેને કહેવાય ફેલાયેલી હતી. ને આ બધું યાદ કરતા કરતા એ પોતાના દેહને તજે છે. એટલે હાઉ ટુ ડાય, ધેટ વી લર્ન ફ્રોમ ભીષ્મ પિતામહ. કેવી રીતે મરવું જોઈએ? આવી રીતે મરવું જોઈએ. ભગવાનને યાદ કરતા કરતા મરવું જોઈએ. કોઈ કે આપણા માટે ભગવાન આવે ખરા? ભગવાન અનેક ભક્તો માટે આવ્યા છે. બરાબર. એવું નથી કે આજકાલમાં હું ખાલી તમને એક ઉદાહરણ આપું કે ઇટ્સ અ મેટર ઓફ બિલીફ. એક વ્યક્તિ જેમને હું ઓળખું છું, તો એમને આજીવન એટલો બધો કૃષ્ણની જેને કહેવાય સવારથી લઈને બધી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત હોય, જાત જાતની પ્રવૃત્તિઓમાં. અને એમના મૃત્યુના 2 દિવસ પહેલા જ એ બિછાના ઉપર હતા, એટલે ચાલી નતા શકતા એ વખતે. પણ એમની બાજુમાં જ્યાં સૂતા હતા ત્યાં બાજુમાં દાદરો હતો, નિસરણી જેને કહેવાય ને સ્ટેરકેસ, એ હતી. અને પછી એ ઊભા થઈને કે જો કાળિયો આવ્યો કે, અને કે એટલે ત્યાં આગળ જે વ્યક્તિ હતા એ જેને કહેવાય કે મારા ખૂબ જ ક્લોઝ હતા, એને કીધું કે કાળિયો આવ્યો કે એ એકવાર નીચે આવ્યો, આવીને અહીંયા ઉભો રહીને પાછો જતો રહ્યો ઉપર. કાળિયો એટલે કાનુડો, કનૈયો. તો આ વસ્તુ આજના જમાનામાં પણ બને છે. આજે હું તમને ઘટના કહું છું, એ હાર્ડલી કદાચ 15 વર્ષ પહેલાની હશે. ઇટ્સ નોટ સો લોંગ બેક. તો એ આવે છે. અને બીજું કે કેવી રીતે આવે છે, આપણે આ કેવી રીતે શક્ય બનાવવું? ઇઝ ઇટ પોસિબલ કે આપણા જીવનમાં પણ આ શક્ય બને? આપણું જીવન પણ સફળ થાય શક્ય છે. ભગવાન આગળ એનો રસ્તો બતાવશે. અહીંયા આગળ આ બીજી ઘટના છે. આ ઘટના છે કે આ જે ફોટો છે ને, એ યુધિષ્ઠિર અને પાછળ દેખાય છે ને, 4 પાંડવો છે. એકચ્યુઅલી જયારે એમનો વનવાસ હોય છે ત્યારે કુંતી માતાને બધા જતા હોય છે, ત્યારે કુંતી માતાને તરસ લાગે છે. એટલે યુધિષ્ઠિર એક નકુલને કહે છે કે તું જઈને પાણી લઈ આવ, આજુબાજુમાં ક્યાંય પાણી હોય તો. આપણે દ્વારિકાની વાત થઈ ત્યારે પણ વાત થઈ હતી, ત્યારે વોટર બેગનો જમાનો નતો કે લોકો વોટર બેગ લઈને જાય. તો આજુબાજુમાં ક્યાંય કૂવો મળી જાય, વાવ મળી જાય, નદી મળી જાય, તો ત્યાં પાણી પી લેવાનું એમ. તો શોધવા જાય છે. એક સરસ સરોવર હોય છે, એટલે નકુલ એમાંથી પાણી લેવા જાય છે, અને ત્યાં યક્ષ પ્રગટે છે કે આ પાણી ઉપર મારો જ અધિકાર છે, તું ના લઈ શકે. તું પ્રશ્નનો જવાબ આપે મારા તો લેવા દઉં, નહીં તો નહીં લેવા દઉં. પણ નકુલ તો ગમે તેમ કરીને કે મારી માને તરસ લાગી છે, હું તો લઈ જ જઈશ. એટલે લઈ જાય છે અને લેવા જાય છે, અને પછી તરત જ એનું મૃત્યુ થાય છે. આવી રીતે 4 ભાઈઓ મરી જાય છે, અને 5મા પછી યુધિષ્ઠિર પોતે આવે છે. ત્યારે યક્ષ કહે છે કે મારા પ્રશ્નોના જવાબ આપો તો આ ભાઈઓ જીવતા થાય. અને યુધિષ્ઠિર બધા જ પ્રશ્નોના ટોપ જવાબ આપે છે. અને આ છેલ્લો પ્રશ્ન એવો પૂછે છે કે આ સંસારનું મોટામાં મોટું આશ્ચર્ય શું છે? વોટ ઇઝ ધ બિગેસ્ટ વન્ડર ઓફ ધીસ વર્લ્ડ? આપણા ભૌતિક જીવનમાં સૌથી મોટું આશ્ચર્ય શું છે? કોઈ એમ કે ભારતને આટલા મેડલ મળી ગયા ઓલિમ્પિકમાં, એ આશ્ચર્ય છે. બરાબર છે. કોઈ એમ કે મારા એક્ઝામમાં આટલા માર્ક આવે, આશ્ચર્ય છે. જાત જાતનું લોકોને પોતપોતાના વિચારો પ્રમાણેનું આશ્ચર્ય હોય. બરાબર છે. કે સડનલી કોરોના જતો રહે અને બધી જ પરિસ્થિતિ પૂર્વવત થઈ જાય તો એ આશ્ચર્ય છે. આ દરેકને પૂછો તો દરેકનો અલગ અલગ આન્સર હોય. પણ યુધિષ્ઠિર મહારાજે જે આન્સર આપ્યો, જે જવાબ આપ્યો, એ આજ નહીં, હંમેશા જેને કહેવાય કે શાશ્વત કાળ પર્યંત આ સાચો રહેશે. એમને એવો જવાબ આપ્યો કે અહની ભૂતાની ગચ્છન્તિહ યમાલયમ શેષા સ્થાવરમ ઈચ્છન્તિ કિમ આશ્ચર્યમ અત પરમ. હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર થતો નથી. આ દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે. આપણે કોઈને સ્મશાન યાત્રામાં જઈએ અને તમે જશો, તમે જોયું હશે કે લોકો હંમેશા ભૌતિક સંસારિક વાતો જ કરતા હોય. બરાબર. અને જઈને આવે એટલે એવું લાગે કે જાણે આ તો ભાઈ મરી ગયા, આપણે તો મરવાના નથી ને, આપણે પાછું રૂટીન ચાલુ. આપણે શું કામ એ ફાઇનલ પરીક્ષાની તૈયારી કરવી પડે? મારે તો એ પરીક્ષા આપવાની જ નથી ને.
અરે સર, બધાએ આપવાની છે પરીક્ષા. અને આ પ્રશ્ન ખાલી મનુષ્યના જ મસ્તિષ્કમાં આવી શકે. આપણે પ્રાણીબંધ યોનિમાં જન્મ થાય કે વનસ્પતિ યોનિમાં જન્મ થાય તો આપણને આ પ્રશ્ન આવી શકે નહીં. ખાલી મનુષ્યને જ આપણે આ જ્ઞાન આપ્યું છે ભગવાને. તો આપણે પણ આ પરીક્ષાની તૈયારી ના કરીએ તો આપણા જેવા મૂર્ખા કોણ? એટલે આ મોટામાં મોટું આશ્ચર્ય યુધિષ્ઠિર કહે છે કે એવું છે કે આટલા લોકો મરતા હોય છતાં એવું ના લાગે કે હું મરવાનો છું. અને હવે ભગવાન રસ્તો બતાવે છે કે મરતી વખતે આપણે કેવી રીતે ભગવાનને યાદ રાખી શકીએ. એના 3 સ્ટેપ બતાવશે. યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમ એવૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. આપણને એવું લાગે કે આખો જીવન ગમે તે કરો ચાલે. આપણે છે ને, આપણે માઇન્ડમાં એકદમ જેને કહેવાય સજાગ રહેવાનું કે છેલ્લી ઘડી આપણને ખબર પડે ને એટલે તરત ભગવાનને યાદ કરી લેવાનું. બાકી આખું જિંદગી જે કરવું એ કરો ને, કોઈ પ્રોબ્લેમ નથી. પણ ભગવાન કહે છે દેટ ઇઝ નોટ ધ કેસ. એવું બનવાનું નથી. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે પહેલી વાત તો એ 2 સ્ટેપમાં કહેશે. એટલે આ પહેલી વાત છે કે જે વિચાર આવશે, ભગવાનનો વિચાર નહીં આવે તો જે કંઈ પણ વિચાર આવશે એવું નેક્સ્ટ શરીર બનશે. એટલે આ ભરત મહારાજનો દાખલો આપણે જોયો જ. તો તમે જે બી આગળના અધ્યાયમાં હાજર હતા તો ખ્યાલ છે કે ભરત મહારાજે આખું પૃથ્વીનું સામ્રાજ્ય છોડી દીધું. લોકોને સંપત્તિ નથી છૂટતી હોતી કે જે આપણી પાસે હોય એમાંથી 1% પણ છોડવું હોય તો છૂટતું નથી, રાઈટ? અને ભરત મહારાજે તો આખી પૃથ્વીનું સામ્રાજ્ય છોડી દીધું. 50 વર્ષ થયા અને કીધું કે ઇટ ઇઝ ઇનફ. કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. શરીર શેના માટે મળ્યું છે? બ્રહ્મની, ભગવાનની જિજ્ઞાસા કરવા માટે મળ્યું છે. એટલે આખી પ્રજા રોતી હોય છે, એમનો પરિવાર રોતો હોય છે, છતાં પણ બધું છોડીને એ રહ્યા જંગલમાં જતા રહે છે. પણ શેમાં છેલ્લે એમનું મન ફસાય છે? એક હરણના બચ્ચામાં. અને હરણના બચ્ચામાં મન ફસાવાના કારણે જ્યારે એમનું મૃત્યુ થાય છે ત્યારે એમને હરણ જ યાદ આવતું હોય છે. અને એના કારણે એમને બીજો જન્મ હરણનો મળે છે. ભગવાનની કૃપાથી એમને ખૂબ પુણ્ય કર્યા હોય છે અને ભગવાનનું ખૂબ નામ લીધું હોય છે. એટલે સંભવ 2 સ્ટેપમાં, એટલે હરણની લાઈફ ને એના પછીની લાઈફમાં એમને તરત જ જે જ્ઞાન લાદી જાય છે અને ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. પણ ભગવાને આ નિયમ કહી દીધો. પહેલો નિયમ શું કીધો? આની પહેલાનો નિયમ હતો એ કે અંતકાલે જ માં આવ્યો. અંતકાલે મારું સ્મરણ કરવાનું, બીજા કોઈનું નહીં. ભગવાન એવું નથી કહેતા કે શિવજીનું સ્મરણ કરો કે બ્રહ્માજીનું સ્મરણ કરો કે માતાજીનું સ્મરણ કરો. નહીં, ભગવાન કહે છે અંતકાલે છે મામ એવ, એટલે મારું સ્મરણ કરો. બરાબર? ભગવાન એવું કહે છે મારું સ્મરણ કરો, એ ભગવાને કીધું. પછી આ બીજો ઉપાય શું, બીજો પોઈન્ટ શું કીધો કે જો મારું સ્મરણ નહીં કરો, અંતકાળે ના થાય સમજો, તો જે વિચાર આવશે એવું શરીર મળશે. એટલે ઇટ્સ સો ડેન્જર, કેટલું મોટું ડેન્જર છે. આપણે સમજવું જોઈએ. આપણે પહેલા તો મૃત્યુ વિશે વિચારવા જ તૈયાર નથી હોતા. બરાબર? મૃત્યુ એમ કહેતો કે ના હજી તો બહુ વાર છે, there is lot of time to go. મજા કરો, આનંદ કરો. મૃત્યુ વિશે કેમ વિચારવાનું? ઇટ્સ અ ફાઇનલ ટેસ્ટ. અને બીજું કે મૃત્યુ વર્ષે જો બીજો વિચાર આવશે તો આપણને એવું શરીર મળશે. પછી આગળ કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુધ્ય ચ મૈયા અર્પિત મનોબુદ્ધિ મામ એવૈસ્યસ્ય અસંશય. કેટલી વાર એમને મામ શબ્દ, મ શબ્દનો ઉપયોગ કર્યો. મ એટલે હું, મને. બરાબર? એક મામ અનુસ્મર, અનુસ્મર એટલે ચિંતન કરું, મારું ચિંતન કર. મય અર્પિત એટલે કર્મો મને અર્પણ કર. મનોબુદ્ધિ, બુદ્ધિમાં પણ મને રાખ. અને મામ એ વૈશ્ય છે એટલે મને જ પ્રાપ્ત કરીશ. હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરતું રહેવું. તે સાથે જ યુદ્ધ કરવાનું નિર્ધારિત કર્તવ્ય કર્મ પણ કરવું જોઈએ. એવું નથી કહેતા તારે લડવાનું નથી, લડવાનું તો છે જ. મામ અનુસ્મર યુદ્ધ છે. તથા તારા મન અને બુદ્ધિને મારામાં સ્થિર કરી તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. જુઓ કેટલો મોટો પોઈન્ટ છે આ રહ્યો. કે પહેલા ભગવાને એવું કીધું કે મને યાદ કરીને મૃત્યુ પામશો તો મારા ધામને પામશો. બીજું, મને યાદ નહીં કરો અને બીજું કંઈક વિચારતા વિચારતા મૃત્યુ થઈ જશે તો જેવું વિચાર હશે એવું શરીર મળશે. પછી ત્રીજું કે એટલા માટે કહું છું કે હંમેશા મને યાદ કરો તો પ્રેક્ટિસ પડી જશે. પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. એટલે કંઈ પણ કામ હોય તો એમાં નાનપણથી બાળકને જોડ્યો હોય. અહીંયા જે ફોટો છે એ કોનો ફોટો છે? પ્રહલાદ મહારાજનો ફોટો છે. પ્રહલાદ મહારાજને એમના પિતા જે હિરણ્યકશિપુ હતા, આખા જેને કહેવાય કે બ્રહ્માંડના મોટામાં મોટા રાક્ષસ, બરાબર? એમની એક ભ્રુકુટી હલે ને તો રાહુ કેતુ ને બીજા ગ્રહો છે ને એ કાપી જતા હતા. એટલા પાવરફુલ હતા એ. એમને એમના પુત્રને રાક્ષસી ધર્મ શીખવાડવા માટે મોકલ્યો. તો એ જ્યાં આગળ મોકલે છે આશ્રમમાં કે વિદ્યાલયમાં, પણ બાકી બધા છોકરાઓને
હરિનામ કીર્તન કરાવે છે. આટલો ભગવાનનો ભક્તમાં આટલો ડિફરન્સ છે, રાઈટ? પણ ભગવાન અહીંયા આગળ ફોટો કેમ મૂકવામાં આવ્યો છે? તો ભગવાન કહે છે કે બાળપણથી જ, એટલે આપણને જ્યારથી ખબર પડે એ જ આપણું બાળપણ છે. સમજો 50 વર્ષે ખબર પડી તો 50 વર્ષે, પણ જ્યારે ખબર પડે ત્યારથી આ પ્રેક્ટિસ ચાલુ કરી દેવાની છે કે મારે ભગવાનને યાદ કરવાના છે. સવારે ઉઠીએ તો ભગવાનને ઉઠાડવાના છે, એમને તૈયાર ફૂલ ચડાવવાના છે, એમની આરતી કરવાની છે, મારે એમના જપ કરવાના છે, બરાબર? એમના માટે મારે સાંજે 8 વાગે ગીતાનો ક્લાસ ભરવાનો છે, ગીતાના યથારૂપ પુસ્તકનું મારે પઠન કરવાનું છે. એટલે આવું આપણું એક શેડ્યુલ ફિક્સ હોય ને તો આપણને એની યાદ આવતી રહે. એટલે ધેટ ઇઝ ઇનફ. ભગવાનના ભક્તને મળવાનું હોય, એમના શબ્દો સાંભળવાના હોય, પ્રભુપાદના શબ્દો સાંભળીએ આપણે, તો આ બધું જે છે એ શું કરે છે? આપણને એન્ડ એક્ઝામ માટે તૈયાર કરે છે. વિદ્યાર્થી જે હોય એ તૈયારી કરતો હોય તો શરૂઆતમાં જે હોય કે એકદમ એવી વસ્તુઓ એને શીખવી પડે કે જે કદાચ પરીક્ષામાં ના જ પૂછાય, બરાબર? પણ અલ્ટિમેટલી ઇનડાયરેક્ટલી એનું લિંકિંગ થાય કે ભાઈ કોઈ પ્લસ માઇનસ છે એ કંઈ એને 10th એક્ઝામમાં નથી પૂછાવાના, પણ પ્લસ માઇનસ એ પહેલા ધોરણથી એને બરાબર કર્યા હશે તો એને 10thમાં જ્યારે મોટા મોટા દાખલા આવશે તો એ પ્લસ માઇનસ ઇઝીલી કરી શકશે, રાઈટ? એટલે આપણે જે કંઈ પણ નાનું કર્મ કરીએ, કોઈ પણ નાનું કર્મ, દાખલા તરીકે આપણે વાત થઈ હતી કે પત્રમ પુષ્પમ ફલમ, તો એમ આપણે ભગવાનને ખાલી રોજ જે થોડુંક એક નાની વાડકીમાં દૂધ ધરાઈએ, એ શું છે? આપણું સંબંધની તૈયારી છે. જ્યારે મૃત્યુ થશે તો એ મૃત્યુ વખતે આપણા ચિંતનમાં એ આવે, એની આપણે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, અને ભગવાન એ યાદ રાખે છે કે આને પ્રેક્ટિસ કરી છે આખી લાઈફ, તો એટલા માટે એને હું હેલ્પ કરું. કેટલાક બાળકો હોય છે, તમને ખ્યાલ છે, સાવ નાની ઉંમરે 4 વર્ષનો એક બાળક છે, ગીતાના 700 શ્લોકો મોઢે બોલે છે. અથવા તો મોટા જે કલાકાર હોય છે, ગિટારિસ્ટ, વાયોલિન પ્લેયર, આ બધા જે છે બાળપણથી જ એમને એ જોરદાર આવડે છે. ફોરેનમાં ઘણા પુસ્તકો પણ લખાયા છે અને એવું કહેવાય છે કે 10 લાખ અવર્સ કોઈએ પ્રેક્ટિસ કરી હોય તો એને એમાં પ્રવીણતા આવી જાય. પ્રવીણતા એટલે માસ્ટરી આવી જાય. અને આ 10 લાખ વર્ષ સમજો એને આ જીવનમાં નાખ્યા હોય તો નેક્સ્ટ લાઈફમાં એ જન્મે તો તરત જ એ કલા એને તરત જ આત્મસાત હોય, બરાબર? કોઈ નાનું બાળક હોય એમાં અમુક તમે જુઓ કે ગ્રાસ્પિંગ અમુક આવડત એનામાં એકદમ પરફેક્ટ હોય કે એને બાળપણથી એ કામ બહુ બીજા બધા કરતા સારું કરી શકે. કેમ? તો એટલા અવર્સ એને આગલી લાઈફમાં એ ઇન્વેસ્ટ કરેલા છે. ધેટ્સ વાય હી નોઝ ઓલ ધીસ થિંગ્સ. તો એવી રીતે ભગવાન કહે છે કે તસ્માત સર્વેસુ કાલેસુ, ઓલ ધ ટાઈમ. સર્વેસુ કાલેસુ એટલે બધા જ સમયે. તમને એમ લાગે કે બધા સમયે કેમ યાદ કરવા, બરાબર? પણ પ્રભુપાદે રસ્તો ઈઝી કરી નાખ્યો. પ્રભુપાદે શું કીધું? તમે 1.5 કલાક કાઢીને તમે માળા કરી લો ભગવાનની, બરાબર? એક કરીને અત્યારે તો ચાલુ કરવાની છે, પણ તમે માળા કરી લો. માળા કરી લો પછી ઓટોમેટિકલી તમને જે છે કે તમે તમારું કામ કરશો તો તમને ભગવાનનું સ્મરણ રહેશે અને તમે પ્લાનિંગ પણ કરશો કે મારે આજનો સમય કાઢવાનો છે. તો એ રીતે જો કરતા રહીશું તો આપણને ભગવાન અંતિમ સમયે યાદ આવશે. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામિના પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થા અનુચિંતયન. ફરીથી એને પાર્થ કીધો. પાર્થ એટલે, પાર્થનો મતલબ શું કોઈને ખબર છે? પાર્થનો મિનિંગ શું છે? હરે કૃષ્ણ. યસ, વંદના માતાજી. વંદના માતાજી કઈ રાંધે? હરે કૃષ્ણ. પૃથાનો પુત્ર પાર્થ. પૃથાનો પુત્ર પાર્થ. થેન્ક યુ માતાજી, બહુ સરસ. સો એની માને યાદ કરાવે છે ભગવાન કે તું કોનો પુત્ર છે? પૃથાનો પુત્ર છે. એટલે અભ્યાસ કરવો બહુ અશક્ય નથી. ઇટ ઇઝ ઇઝી. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામિના, એટલે તારા મનને મારું સ્મરણ કરવામાં મગ્ન રાખી અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ રૂપે મારું ધ્યાન કરે તે મને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. અને આજ આપણા કલિયુગમાં કેવી રીતે કરવું? તમને લાગે પણ ભગવાનનું ધ્યાન આંખો બંધ કરીને બેસો, તમે એમ કે વિચારો કે હા હું ભગવાનને વિચારું, 1 મિનિટ, અડધી મિનિટ, પોણી મિનિટ, 1 મિનિટ ડિફિકલ્ટ છે. ઇટ્સ નોટ પોસિબલ. કોઈ એમ કે હું આંખો બંધ કરીને ભગવાનનું ધ્યાન કરી દઉં, શક્ય છે? બહુ જ, કારણ કે બહુ બધા વિચારો આવે ને, એટલે સહેલો રસ્તો બતાવી દીધો. આચાર્ય આવે ને એ રસ્તો સહેલો બતાવે કે તમે નામ લો ભગવાનનું. વિચારો તો આવશે જ, વિચારો સાથે લડતા રહેવાનું છે. એવું નહીં કે વિચારો આવે એટલે આમ વિચારો કરતા રહેવાનું કે મારે આ કામ કરવાનું છે, પેલું કામ. હંમેશા છે ને કે માળા કરતા કરતા તમારા બધા જિંદગીના પ્રોબ્લેમના સોલ્યુશનો છે ને તમને દેખાય. તમને એમ થાય કે આ આઈડિયા બહુ સારો છે, આમ કરી નાખું ને તો મને આમાં બેનિફિટ થશે, આમ કરી નાખું ને તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એટલે એવા બધા સારા સારા વિચારો છે ને, ખરેખર તમે જીવનનું શ્રેષ્ઠ કાર્ય કરતા હો ને ત્યારે જ આવે તમને.
એટલે એ વખતે આવે, પણ આપણે લડાઈ ચાલુ રાખવાની છે. એવું નહીં કે મૂકી દેવાનું કે હા એ બધું થાય તો એ બધું કરી લઈએ, માળા કરી લઈએ, જોડે બે કરી લઈએ, પણ આપણી એક ફાઇટ ચાલુ રહેવી જોઈએ કે નહીં મારે હું માળા કરવા બેઠો છું, મારે માળા કરવી છે. તો એઝ ફાર એઝ ધેટ ફાઇટ ઇઝ ઓન, એઝ ફાર એઝ તમારા મનમાં એક જેને કહેવાય કે ઘર્ષણ ચાલે છે, તો એ આચાર્ય જેને કહે છે કે એને સ્વીકારે છે કે ઓકે યુ આર ટ્રાઇંગ યોર બેસ્ટ. કદાચ એવું થાય કે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, 2 મંત્ર કર્યા, પણ એમાંથી એક મંત્ર વખતે બીજું કંઈક યાદ આવ્યું, પણ બીજો મંત્ર તો મારો તરત સારો થયો ને, કારણ કે મને લાઈટ થઈ ગઈ કે નહીં હું તો માળા કરું છું. તો એવી રીતે જેટલા સારા મંત્ર થાય એટલા વીણતા જવાનું. બરાબર. આપણે જંગલમાં કંઈક બોર વીણવા ગયા હોઈએ, બધા બોર કંઈ મીઠા આવે, થોડા ઘણા બોર ખાટા પણ આવે ને થોડા કડવા પણ આવે, દેટ્સ ફાઇન. પણ મારો પ્રયત્ન એવો હોય કે હું જોઈને લઉં કે કયું બોર સારું દેખાય છે એવો લઉં, પછી અંદરથી કેવું નીકળે શું ખબર. એટલે માળા કરતા હોઈએ, તમારા કોઈ મંત્રમાં આમ તેમ જતું રહે, જેવું આપણને લાઈટ થાય પાછું લાગી પડવાનું. એ રીતે આપણે કરશું તો આપણે એમને પ્રાપ્ત કરી શકીશું. આ એક ઘટના છે, અજામિલની ઘટના છે. આનો વિડીયો બી બહુ સરસ છે. ખુશી માતાજી, આનો પપેટ શો છે, ઇસ્કોન પપેટ શો અજામિલ એમ કરીને સર્ચ કરશો ને તો યુટ્યુબમાં મળશે. એને ગ્રુપમાં મૂકી દેજો ને. ઇંગ્લિશમાં છે પણ એટલો સરસ છે ને કે ભાષા તો બાજુમાં જ રહી જાય, તમને એમ જ ખબર પડી જાય, એટલો સરસ. ઓકે, યસ, ઓકે. તો આમાં એવું છે કે પૂર્વ કાળે એક અજામિલ કરીને બ્રાહ્મણ હોય છે, અને એ જે છે એ એના નગરમાં જેને કહેવાય કે એના માતા પિતા અને પત્ની સાથે જીવતો હોય છે. અને એમનું કુટુંબ જે છે એ ગામમાં જે પુરોહિત હોય ને, જેવી રીતે નાનું ગામ હોય તો એમાં એક પુરોહિત હોય કે જે બધાને એમ હોય કે આ ભગવાનનું જ કામ કરે છે, એવું કુટુંબ હતું એ રહ્યું. એમના ઘરમાં જે કહેવાય કે નારાયણની ભક્તિ હતી, અને એ બધું જ આખું કુટુંબ એમાં પરોવાયેલું હતું. અને એ વખતનો સમય તો એવો કે બાળકને બાળપણથી જ જેને કહેવાય કે ગુરુકુલ ને બધી તાલીમ હોય, એટલે એ જાણે કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. શરીર શેના માટે છે? શરીર જે આપણે મનુષ્ય શરીર છે બહુ કિંમતી છે અને ભગવાનને જાણવા માટે છે. એટલે ખૂબ જ જેને કહેવાય માતા પિતાની સેવા કરતો, અને એક આદર્શ ગૃહસ્થ જેને કહેવાય ને, આઈડિયલ હાઉસ હોલ્ડર એવો હતો. અને એ વખતનો સમય એવો કે તમારે ફૂલ કે કંઈ જોઈતું હોય, ફૂલ ફળ તો બાજુમાં કંઈ જંગલ હોય, ગામની બાજુમાં, નદીની બાજુમાં કંઈ વૃક્ષો હોય તો ત્યાંથી લઈ આવવાના. તો એવી રીતે એક દિવસ એકાદશી કે કોઈ સારો દિવસ આવતો હશે તો એના માટે ફૂલ વીણવા માટે જંગલમાં જાય છે, અને ફૂલ વીણીને પાછો આવતો હોય છે, અને એના કારણે કંઈક અવાજ પડે છે, હા હા હા, હી એવા અવાજ આવે છે, પુરુષનો અને સ્ત્રીનો. એટલે એને લાગ્યું કે અહીંયા આગળ કોઈ જે છે લોકો એ રમણ કરતા લાગે છે. એટલે આમ તો બધું જેને કહેવાય જ્ઞાન ખરું કે મારે આ બધામાં ટાઈમ બગાડવો જોઈએ નહીં, અને એમ પણ મારે ફૂલ લઈને જલ્દી જવું છે ઘરે, તો એ ઘરે જવાની ઉતાવળમાં હતો. પણ જે પેલા કંઈક સંસ્કારો પડ્યા હોય જૂના, એના કારણે એને એમ થયું કે લાય જોવા તો દે કોણ છે ત્યાં આગળ. અને જેને કહેવાય ને કે હંમેશા આપણે કુંડાળામાં પગ છે ને આના રીતે જ પડી જાય છે કે મને કશું થવાનું નથી, લાઈને જરા જોઈ આવવા તો દે શું છે. એટલે એવી જેને કહેવાય જુગુપ્સા વૃત્તિથી એ જોવા જાય છે. તો ત્યાં આગળ એક શુદ્ર અને એક જેને કહેવાય કે વેશ્યા, એ 2 જણા દારૂ અને જેને કહેવાય વ્યસન કરીને પ્રેમાલાપ કરતા હોય છે, અને એમને પોતાની પરિસ્થિતિનો અને બીજાની પરિસ્થિતિનો કોઈ ભાન હોતું નથી. અને એ ત્યાં આગળ જોવે છે, અને એને એમ થાય છે કે છી આ લોકો શું કરે છે આવું જાહેરમાં, એટલે કે ચલો મને જવા દે. એટલે જાય છે, આગળ થોડો જાય છે, અને ફરીથી મનમાં વિચાર આવે છે કે ના ના, મને જોવા તો દે કે એ લોકો શું કરે છે. અને જેને કહેવાય ને કે મનુષ્યને કેવી રીતે બંધનમાં પડે એ આપણને આ દાખલામાંથી ખબર પડે છે. એટલે એને બધું યાદ આવે છે કે આ બધું ના જોવું જોઈએ, વેદના મંત્રો આ તે, પણ છતાંય જે કહેવાય કે પેલું આપણે આખું ચક્ર જોયું હતું ને કે કામના અને કામનાથી છેક વાસના અને બુદ્ધિનાશ ને સ્મૃતિ ભ્રંશ ને ત્યાં સુધી પહોંચી જાય, અને એ પાછો જાય છે અને જોવે છે, અને એમાં ફસાય છે. એને એમ લાગે છે કે આ વેશ્યા તો ખૂબ સુંદર છે, અને આ શુદ્ર પાસે શું કામ હોવી જોઈએ, મારી પાસે હોવી જોઈએ. આ બધા એને વિચારો આવે છે. ઘરે આવે છે, એના મગજમાં એનું એ જ ચાલતું હોય છે. એની પત્ની એને પૂછે છે કે તમને કંઈ થયું છે કે તમે આવ્યા તારના આવી રીતે સ્મૃતિ ભ્રમ લાગો છે? ના ના, કે કશું નથી થયું. એટલે એ વિચારતો હોય છે. પછી એને કહે છે કે તું બધું બહુ કામ કરે છે, આપણા ઘરમાં તો ભગવાનને બી રાખવાના હોય, એનું બધું કામ હોય, ઘરનું કામ હોય, તારે કંઈક નોકરાણીની જરૂર છે. એની પત્ની બિચારીને શું ખબર કે મારે તો જરૂર નથી લાગતી, છતાં તમને જેમ યોગ્ય લાગે એમ. તો એ જાય છે પેલી વેશ્યાના ઘરે,
અને વેશ્યાને કહે છે કે તું મારા ઘરમાં આવીને રહે. એટલે વેશ્યા હસે છે કે તું શું વાત કરે છે, કે આખા સમાજમાં ગામમાં તારું તમારા કુટુંબનું શું કામ છે અમને ખબર છે, મારા કામને તમારા કામને કંઈ મેળ ના ખાય. ના ના, કે તારે તું કેમ કરીશ, હું તારા પ્રેમમાં પાગલ છું. એટલે જેવી રીતે આજકાલ લોકો કહેતા હોય છે એવા ડાયલોગ બાજી. અને એ કહે છે કે તારે શું જોઈએ છે હું બધું તને આપીશ. એટલે કે મારે રોજની આટલી સોના મહર જોઈએ, મારે રોજ જે દારૂ પીવા માટે જોઈએ, અને આ બધી તું નહીં કરી શકે. ના ના, કે હું બધું જ કરીશ, તું કે બધું કરીશ, તું ચલ મારી સાથે, એમ કરીને એના ઘેર લાવે છે. શરૂઆતમાં કહે છે નોકરાણી છે, 1-2 દિવસમાં ખબર પડી જાય છે એના માતા પિતાને અને પત્નીને કે આ તો અધમ કૃત્ય ચાલી રહ્યું છે. એટલે એના માતા પિતા એને કહે છે કે તું આને છોડી દે, આવું બધું ના કર. કે ના ના ના, હું તો એના પ્રેમમાં પાગલ છું અને હું એને છોડી શકું એમ નથી. અને ખૂબ ઘર્ષણ પછી એના મા બાપ ઘર છોડીને જતા રહે છે, અને એની પત્ની પણ એના પિયર જતી રહે છે, અને બંનેને ખૂબ દુઃખ થાય છે. અને આ જે વ્યક્તિ છે એ જે કહેવાય કે એની સાથે રહે છે અને રોજ જે એની સાથે દારૂ પીવે, અને પછી તો એને કોઈ પુરોહિત કામ પણ ના આપે, અને એના કારણે એ બીજા ધંધા ચાલુ કરે છે, જુગાર રમવાનું. જુગારમાં કોઈક દિવસ જીતે, કોઈક દિવસ હારી જાય, તો પછી ચોરી કરવાનું ચાલુ કર્યું. પછી જેને કહેવાય કે લોકોને લૂંટવાનું ચાલુ કર્યું. બધા જ ખરાબ કામ છે એ બધા જ એને કર્યા જીવનમાં. અને આમ કરતા કરતા એ 25 વર્ષથી 85 વર્ષ, એટલે 60 વર્ષ જતા રહે છે. 60 વર્ષ થઈ જાય છે એને. અને એને જે વેશ્યા છે એનાથી 10 પુત્રો થાય છે. એને ધીમે ધીમે એવું રિયલાઇઝ મનમાં થાય છે કે હું શું કરી રહ્યો છું, મારા મા બાપનું મેં શું કર્યું, મારી પત્નીનું શું કર્યું. અને 10મો પુત્ર જ્યારે આવે છે ત્યારે એને એવું થાય છે કે મેં મારા ઘરમાં તો નારાયણની ખૂબ ભક્તિ હતી, પણ હું તો એકદમ જેને કહેવાય પથભ્રષ્ટ થઈ ગયો છું. આ છોકરાનું નામ મને નારાયણ રાખવા દે. અને એનું નામ નારાયણ રાખે છે એ. અને છોકરો દેખાવમાં બી જે સૌથી નાનું બાળક હોય એ સ્વાભાવિક રીતે ઘરમાં વૃદ્ધ લોકોને પ્રિય હોય, અને એ આખો દિવસ નારાયણ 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 એમ કરે જાય. નારાયણને ચાલતા ના આવડે ને ચાલતા ચાલતા ભાંખોળીએ ભરતા ભરતા પડી જાય તો એ દોડતો જાય. પછી નારાયણ બોલવામાં પેલું તોતડું બોલે તો એને ખૂબ આનંદ આવે. સવારના ઉઠીને પાણી પણ પહેલા નારાયણને બોલાવે પછી જ પીવે, અને ખાવા બેસે તો કે પહેલા નારાયણની થાળી બનાવો પછી જ હું ખાઉં. અને એ રીતે એ નારાયણમય બની ગયો, જેને કહેવાય ને કે આખો દિવસ એના મગજમાં નારાયણ જ ચાલતો. એટલી બધી વાર એ દિવસમાં નારાયણ બોલતો, અને ધીમે ધીમે એની જેને કહેવાય ને કે આત્મશુદ્ધિની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ. અને એવામાં જ એક દિવસ જ્યારે એને ખૂબ કફ પિત્ત અને વાયુ થયો, એ દિવસે એનું જેને કહેવાય મૃત્યુ નજીક આવ્યું. અને મૃત્યુ નજીક આવ્યું અને ત્યારે એ જોવે છે તો 4 યમદૂતો એને લેવા આવે છે, અને જોરથી બોલાવે છે નારાયણ નારાયણ. અમુક જગ્યાએ લોકો એવું કહે છે કે એના છોકરાને બોલાવતો હોય છે. અમુક જગ્યાએ એવું પણ કીધું છે કે એને ખરેખર પોતાની પૂર્વ સ્મૃતિ યાદ આવે છે, અને ખુદ નારાયણને યાદ કરે છે કે મને આ યમદૂતોથી બચાવો. અને એટલા આર્ત સ્વરે, જેને કહેવાય ને અંતકાલે છે મામેવ, એટલે અંતકાલે એને યાદ આવ્યા ભગવાન. અને નારાયણના 4 વિષ્ણુદૂતો જે છે તમે દેખાય છે, શંખ ચક્ર ગદા પદ્મ સાથે આવે છે, અને એમનો ને યમદૂતોનો સંવાદ થાય છે. આખો જેને કહેવાય કે ચેપ્ટર્સ છે એની ઉપર, કે એ બંને વચ્ચે જબરજસ્ત આપલે થાય છે. યમદૂતો બધા જ એમના જે ખરાબ કર્મો છે એની યાદી કહે છે કે એને આમ ખરાબ કર્યું છે, આમ ખરાબ કર્યું છે, આમ ખરાબ કર્યું છે, એટલા માટે એને તો અમારે લઈ જ જવાનો છે, નરકમાં લઈ જવાનો છે. અને વિષ્ણુદૂતો એને કહે છે કે તમને કંઈ ખબર, તમારા માલિકે કંઈ શીખવાડ્યું છે કે નથી શીખવાડ્યું. કે શું કે અમે વિષ્ણુદૂતો છીએ, અને જેને અંતકાળે મારા માલિકનું નામ લીધું નારાયણનું, એના બધા જ પાપ છે એ માફ છે. કે તમે એને કંઈ જ કરી જ ના શકો, તમારે એને છોડવો જ પડે. અને બહુ જ જેને કહેવાય કે નેગોશિએશન પછી આ જે દૂતો હોય છે, યમદૂતો, એ જાય છે પાછા યમરાજને પૂછે છે. યમરાજ કહે છે કે વાત સાચી છે, તમારે આ રીતે જે ભગવાનનું નામ લેતો હોય એને મારી પાસે લાવવો નહીં. પણ વિષ્ણુદૂતો પણ આને દર્શન નથી આપતા, અને તરત અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી આને ખબર પડે છે અજામિલને કે મારું જીવન મેં કેવી રીતે વેસ્ટ કર્યું. તરત જ એ ત્યાંથી નીકળી પડે છે, હરિદ્વાર જાય છે, અને અનેક વર્ષો સુધી એ ભગવાનના નામનો જપ કરે છે. અને છેલ્લે એને લેવા માટે ખુદ જેને કહેવાય કે વિષ્ણુદૂતો આવે છે અને એને લઈ જાય છે. તો અંતકાળનું આ મહત્વ છે. ભગવાન કહે છે કે મનુષ્યને જોઈએ કે પરમ પુરુષનું ધ્યાન કેવું કરવું જોઈએ. બધી જ રીતે સર્વના પાલન કરતા, ભૌતિક પ્રકૃતિથી પરે, અચિંત્ય નિત્ય પુરુષના રૂપમાં કરવું જોઈએ. એ કેવા છે? સૂર્ય સમાન તેજસ્વી, દિવ્ય અને ભૌતિક પ્રકૃતિથી પર છે. આ જે ચિત્ર છે આપણા નામનિષ્ઠા પ્રભુનું સૌથી જેને કહેવાય ફેવરિટ ચિત્ર છે. એ હંમેશા આ ચિત્રને એ કરતા હોય. પણ ભગવાનનું શરીર આટલું મનમોહક છે. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ
ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કામદેવ હોય છે, કામદેવ બધાને મોહમાં નાખે છે, પણ કોટી કોટી કામદેવ, કંદર્પ એટલે કામદેવ, કોટી કોટી એટલે કરોડો કરોડો કામદેવને પણ મોહિત પમાડે એવું ભગવાનનું સ્વરૂપ છે. કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ, આવું એમનું સ્વરૂપ છે. અને બધા જ દેવી દેવતાઓ, શિવજી, બ્રહ્માજી, બધા જ જે છે એ ભગવાનને યાદ કરતા હોય છે. મામ ઉપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ નાપનુવંતી મહાત્માન સંસિદ્ધિ પરમામ ગતમ. ભગવાન શું કહે છે કે મને પ્રાપ્ત કર્યા પછી જે યોગ્યો છે એ આ જગતમાં આવતા નથી. આ જગતની વ્યાખ્યા ભગવાને કરી દીધી. આ બે શબ્દો યાદ રાખવાના, દુઃખાલયમ અને અશાશ્વતમ. આપણે જ્યાં છીએ કેવી છે, લોકો એમ કે છે કે મને બહુ પૈસા મળે, મને બહુ શક્તિ મળે તો હું આનંદમાં રહું. ભગવાન પોતે કીધું છે દુઃખાલયમ છે, અહીંયા દુઃખ સિવાય કાંઈ નથી. બરાબર, એટલે નેગેટિવ નથી બનવાનું આપણે, પણ આપણે એ સમજવાનું છે, રિયલાઇઝ કરવાનો પ્રયત્ન કરવાનો છે કે આ જગ્યા જે છે એ દુઃખાલય છે. હી હિમસેલ્ફ હેઝ એનાઉન્સ, જેણે આ જગ્યા બનાવી એણે જ એનાઉન્સ કર્યું છે. છતાંય તમે એવું વિચારો કે બધી જ ભૌતિક સુખ સંપત્તિ થઈ જાય ને તો મજા આવે, ધેટ ઇઝ નોટ ધ કેસ. દુઃખાલયમ અને અશાશ્વતમ મતલબ કેવું છે, ટેમ્પરરી છે. આમાં બધું જ ચેન્જ, કંઈ બી હોય તો બીજા દિવસે ચેન્જ થઈ જાય છે. હે અર્જુન, ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડી નિમ્નતમ સુધીના બધા જ દુઃખના સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. ભગવાનના ધામમાં જાય તો ફરીથી જન્મ થાય નહીં. બાકી સ્વર્ગલોકમાં જાય તો પણ જન્મ મૃત્યુ જરાને વ્યાધિ થતું હોય છે. ભગવાન કહે છે કે આ જગતનું બધું નાશ પામે ત્યારે પણ આધ્યાત્મિક જગત છે, ભગવાનનું ધામ, એ એમનું એમ જ રહે છે. બ્રહ્માનો જે જ્યારે દિવસ અને રાત્રિ થાય ને ત્યારે બ્રહ્માજી એમની નીચેના જે બધા લોક છે એને નાશ કરી દે, એટલે ઊંઘવા જાય ત્યારે. અને પછી જ્યારે ઉઠે ત્યારે બધા લોકોનું ફરીથી સર્જન કરે. જેવી રીતે આપણે સવારે ઉઠીએ અને ઘરમાં ફરીથી નવેસરથી કામકાજ ચાલુ થાય, એવી રીતે બ્રહ્માજી પણ પલકની અંદર બધા બ્રહ્માંડને બધું રચના કરી દે છે. અને એ બ્રહ્માનું આખું આયુષ્ય પૂરું થાય 100 વર્ષ, ત્યારે મહાપ્રલય થાય અને ત્યારે ભગવાનના લોક સિવાયના બધા જ ધામ નાશ પામે છે. એટલે ભગવાન કહે છે કે ત્યારે પણ ભગવાનનું જે ધામ છે એમાં જે ગયું હોય તો ત્યાં બધું એમનું એમ રહે છે. આ જે છે ગોલોક ચાર્ટ છે. આપણે ક્યાં છીએ, આપણે ત્યાંથી ચાલુ કરવું જોઈએ. તો અને ભગવાન ક્યાં છે, તો સૌથી ઉપરની જે જગ્યા છે, અહીંયા સાઈડમાં ડિટેલમાં દેખાય છે, સૌથી ઉપરનું જે લોક છે એને કહેવાય છે ગોલોક વૃંદાવન. ત્યાં આગળ ભગવાન છે એમના ઓરિજિનલ સ્વરૂપે રહેલા હોય છે. બરાબર, ગોલોક વૃંદાવન જે છે ત્યાં આગળ કોઈ ભગવાનને ભગવાન તરીકે ઓળખતું નથી. એટલે ગોપ બાળો હોય તો એમને સાખ્ય રૂપે, માતા પિતા હોય તો વાત્સલ્ય રૂપે, ગોપીઓ હોય તો માધુર્ય રૂપે, ગાયો હોય તો શાંત રૂપે, બરાબર, દાસ્ય હોય દાસ રૂપે. તો એવી રીતે બધા જ ભગવાનની ભક્તિ કરતા હોય છે. અને છતાં એવું ના માને કે આ ભગવાન છે એમ. એટલે કરોડો માતાઓને કરોડો રૂપે ભગવાન આનંદ આપતા હોય છે. એટલે આપણે અહીંયા જવાનો ટાર્ગેટ રાખવો જોઈએ, ગોલોક વૃંદાવનમાં. આપણે જો બીજી કોઈ પણ જગ્યાએ જઈએ, દાખલા તરીકે વૃંદાવનની નીચે તમે જુઓ તો મથુરા છે, મથુરાની નીચે તમે જુઓ તો જગન્નાથપુરી છે, પછી દ્વારિકા છે. તો એવી રીતે અલગ અલગ જગ્યાઓ છે. અને પછી નીચે આવો તો એક વૈકુંઠ આવી ગયું, જ્યાં આગળ ભગવાનની ઓફિસ છે, જ્યાં ભગવાનને બધા જેને કહેવાય કે દાસ્ય ભાવે કે શાંત ભાવે ભજતા હોય છે. પણ મૂળભૂત જે 3 રસ છે એ એમના ગોલોક વૃંદાવનમાં છે. અને પછી નીચે આવો તો આ જે છે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત વચ્ચેની બોર્ડર લાઈન છે. અને જે આ મહાવિષ્ણુ છે, ભગવાન એકચ્યુઅલી એમના શરીરમાંથી પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, સંકર્ષણ અને વાસુદેવ એ 4 એક્સપાન્શન થાય છે. અને અગેન સંકર્ષણમાંથી ફરીથી એક્સપાન્શન થાય છે 4. અને એમાં જે સંકર્ષણ છે એમાંથી આ મહાવિષ્ણુ જન્મે છે. એમના શરીરના છિદ્રોમાંથી કરોડો બ્રહ્માંડ નીકળે છે, છિદ્રમાંથી શરીરના. અને દરેક બ્રહ્માંડની અંદર પાછા એ ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે આવે છે. અને એ ગર્ભોદકશાહી વિષ્ણુના નાભીમાંથી બ્રહ્માજી પ્રગટે છે. બ્રહ્માજી આખા બ્રહ્માંડનું એમાં સર્જન કરે અને દરેક જીવના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે વાસ કરે છે. પણ અહીંયાથી ત્યાં કેવી રીતે જવું, તો તમને એક પાતળી લાઈન દેખાય છે. જુઓ, અહીંયા આ આપણી ધરતી છે, અહીંયા એક સેન્ટરમાં, અને ત્યાંથી એક આ લાઈન જાય છે. આ ગોલોક ચાર્ટ છે ને, ખુશી માતાજી તમે ગ્રુપમાં કાલે મૂકી દેજો. અહીંયા આગળથી જે આ લાઈન જાય, અહીંયા વૈકુંઠમાં જાય, વૈકુંઠમાંથી અહીંયાથી બહાર નીકળી આમ થઈને છેક અહીંયા ગોલોક વૃંદાવનમાં જાય. એ જે લાઈન છે એ શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલે આપણે મંત્ર જપતા જઈએ તો આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ. અને ધામમાં જઈએ તો આપણે આ અલગ અલગ સ્વરૂપે ભગવાન સાથે જેને કહેવાય કે લીલામાં આનંદથી ભાગ લઈ શકીએ.
મુકુંદમાલા સ્તોત્ર છે તો એમાં દરેક એના જે રાજા છે, કુલુશેખરા કરીને એક રાજા થઈ ગયા અને એમને પ્રાર્થના કરી કે ભગવાન મને અત્યારે જ મૃત્યુ આપી દો, કારણ કે હું મૃત્યુ પામવાનું ખરેખર મૃત્યુ પામીશ ત્યારે વાત પિત્ત અને કપથી કદાચ મારું ગળું છે એ બંધ થઈ જશે અને હું તમારું નામ નહીં લઈ શકું, હું તમને કદાચ યાદ ના કરી શકું, તો મને અત્યારે જ મૃત્યુ આપો. એટલે એ ભક્તની હાઈ એલિવેશનની પ્રાર્થના છે, પણ એ આપણને જાણવા મળે છે. ભગવદ્ ગીતામાં ફર્ધર ભગવાન આગળ કહે છે, વેદેશુ યજ્ઞેશુ તપસ્ુ ચૈવ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત્ સર્વમ ઇદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ. હે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે તે વેદાધ્યાયન, તપ, યજ્ઞ, દાન કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. એટલે ભગવાનની ભક્તિ કરીએ તો તમને એમ થાય છે કે મારે તપ નથી થતું, મારાથી યજ્ઞ નથી થતા, મારાથી દાન નથી થતું, કારણ કે સમય અને શક્તિ અને દ્રવ્ય એ બધાની પાસે લિમિટેડ હોય. બરાબર, કલિયુગમાં તો આપણું જીવન લેસ ધેન 100 years અને સંપત્તિ અને સમય પણ ઓછો છે. તો ભગવાન કહે છે કે આ બધા કર્મોનું ફળ છે એ મારી ભક્તિ કરવાથી એને મળે જ છે. કેવળ ભક્તિ કરવાથી જ બધા ફળોને પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ. એટલે એવું નહીં વિચારવાનું કે ભક્તિ કરશું તો કંઈક છૂટી જશે. અહીંયા ભગવાન ગેરંટી આપે છે. તો આ રીતે આ અધ્યાય છે એ અહીંયા પૂર્ણ થાય છે અને અર્જુનના 8 પ્રશ્નો પછી ભગવાને 8ના જવાબ આપ્યા. એમાં 8મો પ્રશ્ન મૃત્યુ સમય કેમ સ્મરણ કરવું એમાં આખો અધ્યાય લઈ લીધો, બાકીનું બધું 2 શ્લોકમાં સમજાવી દીધું. બરાબર, અને ભગવાન કહે છે કે શુદ્ધ ભક્તિ દ્વારા એમનું સ્મરણ કરવું જોઈએ અને કૃષ્ણ ભાવનામૃત પ્રાપ્ત કરવામાં શુદ્ધ ભક્તિ કેવી રીતે સર્વોચ્ચ છે એ સમજાવે છે. હરે કૃષ્ણ. સો આ સાથે આપણો 8મો અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે.